ओम प्रातर अग्निम प्रातर इंद्रम वामहे प्रातर मित्र वरुण प्रातर सवीना प्रातर भगम भूषणम ब्रह्मणस्पति प्रातर सोमम उदम रुद्रम हुवेम प्रातर हितम भगम उग्रम हुवेम अयम पुत्र मदि देरी अविदर्ता प्रातर मन्यमान सुरसिद्धिराज भगम भक्षदियाह इति मंत्रेण देव स्वरूपे दर्पणम दुरुत्वा स्थितम भावयेतो ओम सहस्र शीर्षा पुरुष सहस्राक्ष सहस्रपात ओम विश्वदौरदवाद्य देश दशांगुल वामकरायम एज प्रमाणे महाराजना जमनाथे अड़काड़वानोम पुरुषे वेदम सरम यद भूतम यच्च भव्य दक्षिण करायम महाराजना डाबा पगे डाबा चरणारविंदे अड़काड़वानोम एतावानस्य महिमा तो जियायांस पुरुष भूतानी त्रिपाद श्यामृतं दिवि वाम पादे एज प्रमाणे जमना चरणारविंदे अड़काड़वम त्रिपादो उदय पुरुष पादोत दक्षिण पादे त्यार पछी डाबा ढीचणे अड़काड़वम तस्माद विराड जायत विराजो अधि पुरुष पश्चात भूमि मधोपुरा वाम जानवे महेश प्रमाणे जमना ढीचणे अड़काड़वम यत पुरुषेण हवीषा देवा यज्ञ मतनवत संतोषिदाज्यंग्रीष्म शरद दक्षिण जानवे महाराज डाबी केड़ छे डाबी केड़े अड़काड़ोम तय अगनंबर हिशी प्रवक्षण पुरुषं जातम अग्रत देवाय जंदशाध्यर्षयशये वाम कट्ये जमणी केड़े अड़काड़ोम तस्माद अग्ना सरुत समृतम पृषदाजिय संसान शकरे वायव्यान नारण्यां ग्राम्यांश्चय दक्षिण कट्ये महाराज नी नाभी एटले दूटी ना भागे अड़काड़ोम तस्माद अग्ना सरुत रुच श्यामानी जगनिरे दांश जगनिरे तस्माद्य जो तस्माद जायत नाभ्य महाराज ना हृदय कमळे अड़काड़ोम तस्माद स्वाजायम तये केचो भयादत आवो हयगिरे तस्माद जाता जावय हृदयाय नमः महाराज ना कंठ एटले गळाय अड़काड़ोम यत पुरुषम यददो कति धाव्य कल्पयन् मुखमस्य गौबाहो गौरूपादा उज्यते कंठाय नमः महाराज ना डाबा खभे अड़काड़ो डाबा खभे ओम ब्राह्मणोस्य मुखमासीद बाहु राजन्य कृत रोद दश दवैश पदभ्याम सुदरो जायत वाम बाहवे नमः एज प्रमाणे जमणा खभे अड़काड़ो ओम चंद्रमा मनसो जात चक्षु सूर्य जायत प्राणाद वायु जायत दक्षिण बाहवे महाराज ना मुख कमळे मुखारविंदे अड़काड़ोम ना भियासिदम दरिक्षम शीष्णो दियौ समवरत भूमर दिशा श्रोत्रा तथा लोका मगलपयन मुखाय नमः अबे दर्पणे डाबा हाथमो लई लेवो અને જમણા હાથની બે આંગળીઓ છે મહારાજની આંખો નેત્ર કમળ છે ત્યાં મહારાજની આંખો એ આંગળીઓ અડકાડવી ઓમ સપ્તાસી આસન પરિદ સ્ત્રી સપ્ત સમિદ કૃતાભ્યમ વૌષ એ દર્ભ પાછો જમણા હાથમાં લઈ મહારાજના મસ્તક માથે અડકાડવો માથે ઓમ યજ્ઞેન યજ્ઞમય જંત દેવાસ્થાની ધર્માણી પ્રથમાની આસન મહિમાનસ જંતર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ મૂર્ધને નમઃ મહારાજના ચરણારવિંદથી મસ્તક પર્યંત આખા સ્વરૂપને દરભડકાડી જવો ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય નમઃ ઇતિ વ્યાપકમ દેવન્યાસમ સમર્પયામિ ઓમ મધુવાતારુતાયતે મધુક્ષરંતિ સિંધવઃ मधुनक्तमुतो ससु मधुमत पार्थिव ओम गणेशयामाय विद्महे हरे कृष्णाय धीमहि नमो हरिः प्रचोदया गणेशयाम महाराज ने जय પછી ચોખ્ખું પાણી અર્પણ કરી જવું ઓમ સન્નો દેવી રભિષ્ટયાપો ભવંતુ પીતયે સંયોરભિસ્રવંતુ નઃ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ ઓમ સ્વાદિષ્ટયામ દિષ્ટયાપવસ્વ સોમ ધારયા પાતવિસુતા ઓમ ઇક્ષુસાર સમુદભૂતા શર્કરા પુષ્ટિકારિકા દિવ્યા સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતા ઓમ સ્વાદુપવસ્વ દિવ્યાય જન્મને સ્વાદુરીન્દ્રાય સુહવેતુ નામને સ્વાદુરમિતરાય વરુણાય વાયવે બૃહસ્પતય મધુમાભ્યઃ ઓમ ધર્માત્મજાય વિદ્મહે ભક્તિ સૂતાય ધીમહિ નમો હરિઃ પ્રચોદયા ઇતિ શર્કરા સ્નાનમ ઘનશ્યામ મહારાજ ની જય ઓમ
शुणः परापरा निरुतिर्दुणाबधीत आदेश दृष्टया सह इति मंत्रेण शुद्धोदक स्नानं समर्पयामि चंदन वाला पुष्प करी महाराज ना चरणारविंद ममुखी जवा चंदनादि पंचोपचारां कृत्वा पूजाम अवसारिय त्यार पछी कलशमो पाणी लयमो चंदन वालो फूल करीने मुकवो ओम नमो नमः श्री हरये बुद्धिदाय दयावते भक्ति धर्मांग जाताय भक्त कल्प द्रुमाय च सुगंध पुष्पहाराद्ये विविध रूपहारकै संभोजिताय भक्तोघय सिदाम्बरधराय च नाम नामष्टोत्तर शतम चतुर्वर्गम अभीप्सितम सद्य फलप्रदम नूनाम तस्य वक्ष्यामि सदपदे ओमस्य श्री जन मंगलाख्यस्य श्री हरि अष्टोत्तर शत नाम सूत्र मंत्रस्य सदानंद ऋषि अनुशुभ छंद धर्मनंदन श्री हरि देवता धार्मिक दिव्यं बृहद व्रत धरति शक्ति पूर्व कृत संकल्प सिद्धियर्थम चतुर्थ पाठोत्सवांग भूतम अभिषेके विनियोग श्री कृष्ण श्री वासुदेव नर नारायण प्रभु भक्ति धर्मात्मा जो जन्म कृष्णो नारायणो हरि हरि कृष्ण घनश्यामो धार्मिको भक्ति नंदन बृहद व्रत धर शुद्धो राधा कृष्णेष्ट दैवतः मरुसुत प्रिय काली भैरवाद्यति भीषणः जीतेन्द्रियो जीता हर तीव्र वैराग्य आस्तिकः योगेश्वरो योग कला प्रवृत्ति धैर्यवान ज्ञानी परमहंसश्च तीर्थकृतैर्धिकार्जितः क्षमनीति सदोन्निदरो ध्याननिष्ठस्तपः प्रिया सिद्धेश्वर स्वतंत्र च ब्रह्म विद्या प्रवर्तक सत्यवादी गुण ग्राही गत समय सदाचार प्रियतर पुण्य श्रवण कीर्तन सर्व मंगल सद रूप नाना गुण विचेष्टितः इति एतद् परम स्तोत्रम जन मंगल संगनितम यह पठेत् तेन पठितम भवेद वै सर्व मंगल ओम घनश्याम महाराज जय हरि कृष्ण महाराज लक्ष्मी नारायण देव मदन मोहन जी महाराज हे धर्म पुत्र हरि कृष्ण तपः प्रियाद्य नारायण खिल गुरु विजितेन्द्रियेश प्रभो नीलसुते हरे यजन्म कृष्णं नमामि सततं अवतारिणं त्वा भूमन् बृहद व्रत धरा मद वासुदेव भक्त्यात्मजास्तिक महा व्रत साधुशील स्वतंत्र घन मेचक नीलकंठ कृष्णं नमामि सततं अवतारिणं त्वा योगीश्वरार्ति करुणार्द्र विलोचनाब्ज सिद्धेश्वर उद्धव मताब्ज विकास सूर्य अखंड खंडन पटुं स्वज
ब्रज नारद चित्त कृष्णं नमामि सततं अवतारिणं त्वा ब्रह्मन् परात्पर विभोक्षरवास विष्णो कारुण्य सागर महामुनि वन्दिताङ्ग्रे भक्त प्रियोत्तम सुराधिप वन्द्य पाद कृष्णं नमामि सततं अवतारिणं त्वा मुक्तेर्य चाश्रित जनार्ति हर प्रताप धर्माड्य भक्ति पथ पोषक दिव्य मूर्ते पत्रयाभिभव वार्त जनानुराग कृष्णं नमामि सततं अवतारिणं त्वा लक्ष्मीपते जनपते स्वपते परात्मन् मायापते मुनिपते जपते महात्मन् गोपीपते शूरपतेर्कपते व्ययात्मन् कृष्णं नमामि सततं अवतारिणं त्वा शुद्ध प्रगल्भ पुरुषोत्तम मोक्षदायिन् दन्तातिशान्त विशदाशय भक्तलभ्यक्ष्मपाद कृष्णं नमामि सततं अवतारिणं त्वा सर्वोपकारक नियामक पुण्य कीर्ते निर्दोष निःस्पृहवसि निज भक्त पूज्य लोभादि दोष दमना च्युत कौलहंत कृष्णं नमामि सततं अवतारिणं त्वा ओम अहं गणेश सदधि प्रेम बरेण नित्यमन गै स्वेच्छानुकूलं विभो सर्वांगे गरु चंदनै सुरभिः ब्रह्मात्मभिः पूजितः गरुकेशरै मृगमदे संश्रितं सुन्दर कृष्णसवं सुभचन्दनं मलयजं गृहणे सुभदत्तं मया ॐ समुद्र ज्येष्ठा सलिलस्य मदीयात् पुनाना यन्त्यानिवीशमावन्तो ॐ अहं जातु चम्बककर्णिकारकमलैः सन्मल्लिकायुथिका मन्दारस्थलपद्मकेतक महाकुन्दैश्च पुन्नागजैर्दूषणवरजिदय बहुभिदय त्वं भोजयामि प्रभो तानि त्वं सदयं गृहाणि घनश्याम महाराज जय स्वामी नारायण भगवान् यासान् राजा वरुणो याति मदीये सत्यानुते मधुसुदसुजयया पावकास्ताया पोदिवीरि मामावन्तो ॐ यासु राजा वरुणो यासु सोमो विश्वे देवाया सूर्यं मदन्ते वैश्वानरो यासु अग्निः प्रविष्टस्तापो देवे मामावन्तो त्रायन्तां दिनिः देवस्त्रायन्तां मरुताङ्गणः विषवाभूतानि यथर्मापासद ॐ तस्मादशवा जायन्त एके चूभया ततो मोह जगेरे तस्माज्जाता अयावय या फलिदिर्या फला पुष्पायाश्च पुष्पिणे सुभदे प्रसूता सानुमुञ्जत वंहस समर्पयामि Bye.
सहजानंद स्वामी महाराज नी जय। स्वामी नारायण भगवान नी जय। मदन मोहन जी महाराज नी जय। लक्ष्मी नारायण देव नी जय। समूह લગ્નોત્સવ રંગે ચંગે ઉજવવા જઈ રહ્યા છીએ. એક વાત ઉડીને આંખે વળગે એવી આપને કહી દઉં, 19 સમૂહ લગ્નો સંપન્ન થઈ ચૂક્યા છે આજ સુધીમાં. આ 20મો સમૂહ લગ્ન છે. એ વિશેષ સમૂહ લગ્ન સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓ અહીંથી વડાવી છે. આજ સુધી એક પણ દીકરીના છૂટાછેડાના સમાચાર અહીં સુધી નથી આવ્યા. આ પરિસરની પવિત્રતા છે, ઉપસ્થિત મહાનુભાવોના આશીર્વાદ એવા છે. દીકરીઓ સુખી સંપન્ન થઈને રહે છે અને બીજા સમૂહ લગ્નમાં એ જ દીકરીઓ આવી અને દીકરીઓને કરિયાવર આપવાનો પ્રયત્ન કરતી હોય છે. અમારી બહેનો પરણે છે, આવો અમે આપીએ. કેવા સરસ દાતાઓ મળીને આ કામ કરે છે એનું એક જ વાક્યમાં પ્રમાણપત્ર આપવું હોય
तो आ संतो बिल्कुल पारदर्शी वहीवट साथे आप समाज माथी एक रुपयो पहुँचाड़ो सवा रुपयो करीन समाज ने पाछो आपे छे ए नेम साथे अहींथी सेवाओ थई रही छे त्यारे आजे विश्व समूह लग्न एनी आशीर्वाद सभानुं दीप प्रागट्य करवुं छे। भगवान स्वामीनारायण दिव्य स्वरूपे आपणने दर्शन आपी रह्या छे। पवित्र संतो यजमान स्त्रीओ समाज श्रेष्ठीओ विदेशथी आपणी वच्चे महानुभावो उपस्थित छे એ બધાને વિનંતી કરું, પૂજ્ય સુખદેવ સ્વામી અને પૂજ્ય હરિકેશવ સ્વામી તમામ સંતો અને મંચ ઉપરના પ્રથમ હરોળના મહેમાનોને લઈ વિસ્મા સમૂહ લગ્નના આશીર્વાદ સભાનું દીપ પ્રાગટ્ય કરશે। 25 દીકરીઓના જીવનનો દીપ કાયમ પ્રજ્વલિત રહે એવા ભાવ સાથે આપણે દીપ પ્રાગટ્ય કરવું છે। સુમધીર સંગીતની સુરાવલીઓ સાથે આપણે દીપ પ્રાગટ્યમાં સૌ સંમેલિત થઈએ। પ્રાગટ્યમાં આપ પણ સંમિલિત છો એ ભાવ પ્રગટ કરશો। દર્શન તમે જુઓ, દીપ પણ અદભુત, દીવડાઓ પણ અલૌકિક, એક સાથે કેટલા દીવડાઓ પ્રગટી રહ્યા છે। 25 દીકરીઓ પ્રભુતામાં પગલા પાડે છે તો 25 કરતા વધારે દીવાઓ પ્રગટાવ્યા છે સંતોએ અને મહાનુભાવોએ। પુનઃ એકવાર તાળીઓની ગુંજ સાથે દીપ પ્રાગટ્ય કરનારની સમૂહ તસવીર લઈ અને એને વિરામ આપીશું। અને કેવો સરસ દીપ, તમે ઝીણી નજર કરીને જોજો પાછળ બેઠેલા ભક્તજનો, દીપની ઉપર મુગટ સમાન ભગવાન સ્વામિનારાયણનું નીલકંઠ વર્ણિ સ્વરૂપ છે। મહારાજ 12,000 કિલોમીટર કરતાં વધારે અંતર પદયાત્રા પેદલ યાત્રા કરીને ભારત વર્ષની ભૂમિને પવિત્ર કરીને જાણે કે અહીંયા વિરામ લેવા આવ્યા હોય નારમાં, એવું સુંદર દર્શન આપણને થઈ રહ્યું છે। ભગવાન નીલકંઠ વર્ણિના ચરણમાં પ્રાર્થના કરી કાર્યક્રમમાં આપણે આગળ વધીશું। ગ્રહસ્થના ઘેર માંડવો નંખાઈ અને દિવસો અને મહિનાઓથી તૈયારીઓ ચાલતી હોય આ 20મા સમૂહ લગ્નોત્સવ છે। આજ સુધીમાં 397 દીકરીઓનું કન્યાદાન આ પરિસરમાંથી થઈ ચૂક્યું છે। તમે જુઓ, કોરોના પછી સંતોનો એવો વિચાર હતો કે 9 દીકરીઓના જ આપણે સમૂહ લગ્ન આ વખતે રાખીએ જેથી કરી, પણ ક્યાંકથી એવા સમાચાર આવ્યા। એક દીકરીના પરિવારે કહેવડાવ્યું કે એના પિતાશ્રી નથી અને અમારી દીકરી પરણાવી છે। ક્યાંકથી એવા સમાચાર આવ્યા, એ દીકરીની મા વર્ષો પહેલાં એ ધામમાં જતા રહ્યા છે, હયાત નથી, એ દીકરીને પરણાવી છે, અને પછી આ સંતોનું હૃદય પીગળી ગયું। એ 9ની જગ્યાએ 25 દીકરીઓની બધી જ ચોકસાઈપૂર્વક તૈયારી કરી અને 25 દીકરીઓના સમૂહ લગ્ન આજે કર્યા છે, એ સંતોની ભાવનાને વધાવી લઈએ। આજ એ દીકરીઓ પ્રતીતિ કરી રહી છે કે એમના મા નથી, બાપ નથી, પણ આટલી વિશાળ સંખ્યામાં બેઠેલા હરિભક્તો એમના મા બાપ થઈને આપને પરણાવવા આજે હાજર થયા છે। આ વાતાવરણ, આ ભાવ સાથે સમૂહ લગ્ન થાય છે, કોઈ છાપામાં ફોટો પડાવવા માટે કે રેકોર્ડ બનાવવા માટે નથી થતા। એ ભાવ સાથે જ્યારે આ સમૂહ લગ્નની આશીર્વાદ સભા છે ત્યારે હું પૂજ્ય સુખદેવ સ્વામીને અને પૂજ્ય હરિકેશવ સ્વામી બંને સંતોને વિનંતી કરું, પૂજ્ય ગુરુને, પૂજ્ય મોહન પ્રસાદ સ્વામીને અને ધામધામથી પધારેલા તમામ સંતોને પુષ્પમાળા પહેરાવી અને સંત પૂજન કરે અને તરત જ આપણે કાર્યક્રમમાં આગળ વધીશું। સ્વયંસેવકો એક સાથે બધા જ હાર અહીંયા લઈ આવશો। સંત પૂજનનો જો આપણે ત્યાં બેઠા બેઠા લાભ લેવો હોય ને તો બે હાથને ભેગા કરીને આપણે તાલીનાદ કરીએ જેથી કરી સંત પૂજનનું પુણ્ય ફળ પણ આપણને મળશે।
સૌનો રાજીપો મળે એટલા માટે હું મારી વાત મૂકતા જરાય અચકાતો નથી. સ્વામી, રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે આપણા કેમ્પસમાં. આ દુનિયામાં એક પણ ફેક્ટરી એવી નથી સનાભાઈ સાહેબ કે જ્યાં લોહીનું એક બૂંદ બની શકે. માત્ર ભગવાને આપણી શરીરરૂપી રમેશભાઈ ફેક્ટરી આપી છે જેમાં લોહી બને છે. અકસ્માતે કોઈ ઘરનો મોભ તૂટતો હોય, પ્રસૂતિ વેળાએ નવજાત બાળકની માં કે બાળક અકસ્માતને ભેટતું હોય અને જો આપણું લોહી એને મળી જાય, જીવન બચી જતું હોય, તો એ રક્તદાન કરવામાં મારી આપને કરબદ્ધ પ્રાર્થના છે. તમારી સામે હું 69 વખત રક્તદાન કરીને સ્વસ્થ ઊભો છું. એટલે આપ જો એનાથી નવું લોહી મળે છે ને આપણું શરીર સ્વસ્થ થાય છે, આટલી વિનંતી સાથે રક્તદાન કેમ્પ ચાલુ છે. સશક્ત ભાઈઓ બહેનો પણ રક્તદાન કરે. આયુર્વેદિક હોમિયોપેથિક કેમ્પ પણ ચાલે છે. આપ એની વિઝિટ લઈ આપનું શરીર સૌષ્ઠવ અને એનું નિદાન કરાવી શકો છો. શરીર સંતુલન કેમ્પ પણ અત્યારે આ પરિસરમાં ચાલી રહ્યો છે. સ્વયંસેવકોને પૂછી આ સભાના અંતે આપ એનો પણ લાભ લઈ શકશો. થોડોક આશીર્વાદનો દોર સંતો તરફથી આવે. પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, જેને વ્યાસપીઠ ઉપર બેસી અનેક કથા પારાયણો કરી અને સૌથી મોટી સારંગપુર સ્થિત હનુમાનજી મહારાજની એ સ્થાનનો વિકાસ કરીને જે સેવા કરી રહ્યા છે, ખાસ કરીને ગુજરાત મહારાષ્ટ્ર MPના યુવકોને જેની વાણીનું ઘેલું લાગ્યું છે. ઓનલાઈન તો ભારત વર્ષ અને દુનિયાના અનેક દેશોમાં સ્વામીને સાંભળવા એ જીવનનો લાહવો છે. પ્રસંગોચિત ઉદ્બોધન કરી ખાસ કરીને યુવાન ભાઈઓ બહેનોને પ્રેરણા આપશે પૂજ્ય શાસ્ત્રી સ્વામી. યત્પાંગ પરિસ્પંદે વિશ્વમે તદ્વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતે તરા. પરમ કૃપાળુ ઇષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, જેમનો ચતુર્થ પાટોત્સવ ઉજવાયો એવા વાલાવાલા ઘનશ્યામ મહારાજ, જેમના આશીર્વાદથી આ સંસ્થા બની છે એવા પરમ વંદની ગુરુવર્ય પુરાણી સ્વામી, જેમના તપ અને ભજનના પ્રતાપથી આખું કેમ્પસ ઉજળું છે એવા ગુરુવર્ય પૂજ્ય મોહન સ્વામી, જેમની દીર્ઘદ્રષ્ટિ, જેમનો પરિશ્રમ, જેમની ઉદારતા, એના કારણે આ સંસ્થા દિવસે દિવસે વિકસિત થઈ રહી છે એવા પરમ સ્નેહી પૂજ્ય સુખદેવ સ્વામી એવમ હરિકેશવ સ્વામી, દાતાશ્રીઓ, યજમાનો, પૂજ્ય સાંખ્યકી બહેનો તથા સર્વે ભક્તો સૌને મારા વંદન સહી જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. વાલા ભક્તો, તુલસીદાસજીએ રામાયણની અંદર એક બહુ નાનો એવડો પ્રસંગ લખ્યો છે, બહુ સમજવા જેવો છે. તુલસીદાસજીએ એવું કીધું કે આ જગતમાં 3 પ્રકારના વૃક્ષો હોય છે અને એવા જ માણસો હોય. એક વૃક્ષને માત્ર ફૂલ આવે, ફળ ન આવે, ફૂલ જ આવે. ગુલાબ છે, મોગરો છે, ડોલર છે, ચંપો છે, અને ફૂલ જ આવે, ફળ ન આવે. એમાંય 2 પ્રકાર હોય છે, એકને સુગંધવાળું ફૂલ આવે ને એકને હાવ એમ નામ આવે. એમ ઘણા એવા માણસો હોય, બોલ બોલ બહુ કરે, દેખાડો બહુ કરે, પણ ફળ કાંઈ ન હોય. સમજાય? એક વૃક્ષ એવા હોય કે ફૂલ આવે ને પાછું ફળ પણ આપે. આંબો છે, દાડમ છે, જમરૂખ છે, એને પહેલા ફૂલ આવે અને પછી ફળ આવે. એમ ઘણા માણસો એવા હોય કે ખરા પણ પાછું ફળ પણ આપે. વાતું જ ખાલી કરીને ન જાય. સ્વામી સ્વામી તમદાર ગમે હોય કહેજો, ખાલી એટલું કરીને ન જાય પણ ફળ આપે. એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વૃક્ષ એક એવું હોય છે કે જેને ફૂલ ન આવે, સીધું ફળ આવે, અને ફળ પણ બહુ મોટું આવે, અને એનું નામ છે ફણસ. કોઈ દાડો ફૂલ ન આવે, ફળ આવે, એવડું મોટું આવે ને એટલું મીઠું હોય. આજે મને એમ કહેવાય દો કે સુખદેવ સ્વામી છે ને એવો પ્રકારનું વૃક્ષ છે, સીધું ફળ જ આપે. કોઈ દાડ બોલે નહીં, કોઈ દાડ દેખાડો કરે નહીં, અને ફળ પણ કેવડું મોટું આપે.
કે આપણે કોઈ દાડો કલ્પના ન કરી હોય. આવા સાધુના વિઝનની અંદર આપણે સૌ જોડાઈ રહ્યા છીએ. મારી આપ સૌને વિનંતી છે, આ એવા પ્રકારનું કેમ્પસ છે કે યા તમે જે કાંઈ પુણ્ય કરશો એ અનંત ઘણું તો 100% થશે, પણ ડાયરેક્ટ પરમાત્માના ચોપડે 100% લખાય. કારણ કે એવા સાધુઓ આને હેન્ડલ કરી રહ્યા છે, એવા સાધુઓ આને લીડ કરી રહ્યા છે કે જેના હૃદયમાં, જેની બુદ્ધિમાં, જેના મનમાં, જેના અહંકારની અંદર ક્યાંય સ્વાર્થની ગંધ નથી. આપણે પણ આવા સંતોમાંથી પ્રેરણા લઈ કેવા પ્રકારનું વૃક્ષ બનવું એ આપણને ભગવાન સમજાવે છે. સૌને વંદન, જય સ્વામિનારાયણ. આને આદર્શ વક્તા કહેવાય. 2020ની છેલ્લી ઓવર રમવા આવે ને તો એવરેજ ઊંચી બેસાડી દે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીએ કેવી સરસ વાત કરી, ફળ કેવા હોય, સ્વાદ કેવો હોય. આ સુખદેવ સ્વામી, હરિકેશવ સ્વામીના પરિસર એવું ફળ છે, સુગંધ આપે, સ્વાદ આપે, છાંયો આપે, બધું આપે. અહીં ચોપડે જમા કરાવો, ઠાકોરજી સુધી પહોંચે એવું ખૂબ સરસ આપણને અહીંયા પ્રેરણા આપી. સમૂહ લગ્નમાં જેને જેને યોગદાન આપ્યું છે એ મહાનુભાવોને હું નિમંત્રિત કરું છું મંચ ઉપર આવી પૂજ્ય ગુરુસ્વામી પાસેથી ભગવાનની મૂર્તિ અને હાર સ્વીકારશે. અન્ય મહાનુભાવોના યોગદાન છે એમને પણ એ લિસ્ટમાં, જ્યાં જ્યાં માતૃશક્તિ આવે, બહેનો આવે, તો એ સાંખ્યોગી માતાઓ પાસેથી આશીર્વાદ સ્વીકારશે. એટલી વાત સાથે હું ઝડપથી નામ બોલું છું અને જે ઉપસ્થિત હોય એ મંચ પર આવી આશીર્વાદ ગ્રહણ કરશે. કરિયાવરના યજમાન શ્રીઓ છે અને આ પૂરાય આયોજનમાં જેને ખૂબ સારું યોગદાન આપ્યું છે. આંકડા બોલવાની જરૂર નથી, દિલથી તિજોરી ખોલીને એમને કોરા ચેક આપ્યા છે એવા બધા જ યજમાનોને હું નિમંત્રિત કરું છું. નામ બોલાય એટલે શરમ સંકોચ રાખ્યા વગર ઉતાવળા પગલે મંચ ઉપર આવશો. નગીનભાઈ પટેલ સાહુર, અભયભાઈ હકાણી રાજકોટ, ડિમ્પલભાઈ પટેલ નાર, દિનેશભાઈ પટેલ ગોંદિયા, રમેશભાઈ પટેલ વડોદરા, પ્રવીણભાઈ પટેલ કરમસદ, પ્રફુલ્લભાઈ પટેલ મલાતજ યુકે, અરવિંદભાઈ ત્રિવેદી તારાપુર, મુકેશભાઈ રાઠોડ ખંભાત, રવજીભાઈ વેડાવદર, મગનભાઈ વેડાવદર સુરત, ભૂપતભાઈ પ્રજાપતિ અમદાવાદ, રસિકભાઈ ભાયાણી, રમેશભાઈ પટેલ આશી, મૌલેશભાઈ પોપટ, સંજયભાઈ પૂજારા અમદાવાદ, ઘનશ્યામભાઈ ઠક્કર અમદાવાદ, વિનુભાઈ ચતુરભાઈ પટેલ નારથી, કરિયાવરમાં જેનું ખૂબ સારું યોગદાન છે જયંતિભાઈ પટેલ આશી, જીવન ઉપયોગી કીટ જેમને અર્પણ કરશે શાંતાબેન ગૌરીશંકર ત્રિવેદી, છાયાબેન પ્રદીપભાઈ અમદાવાદ, અક્ષર નિવાસી ભાવનાબેન, ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા, ભાઈલાલભાઈ વાઘજીભાઈ પટેલ, રશ્મિભાઈ સિમરડા હાલ કેનેડા, ગંગા સ્વરૂપ પુષ્પાબેન ઠાકોરભાઈ પટેલ નાર, રવજીભાઈ શ્યામજીભાઈ ઢોલરિયા, વિજયભાઈ મહેતા અમદાવાદ, યોગેશભાઈ નવીનભાઈ પટેલ, એમની દીકરીઓ પણ આવશે. રાજુભાઈ પટેલ મોરબીથી અને કિરીટભાઈ પટેલ એ પણ સંતોના આશીર્વાદ લેવા માટે આવશે. નવીનભાઈ અંબાલાલ પટેલ માણેજ, વિજયભાઈ સોલંકી હસ્તે રોની ઇન્દોરથી આ ભાઈઓ પણ આવશે. સાથે સાથે તિજોરી, લોખંડની તિજોરી, ફાલ્ગુનીબેન શૈલેષભાઈ પટેલ તારાપુર 25 દીકરીઓને એમના તરફથી છે. ડબલ બેડ પલંગ સાથે અક્ષર નિવાસી નીરુબેન નરસિંહભાઈ હાડકિયા પરિવાર, અમિતભાઈ બીરેનભાઈ સાલાસરવાળા, અમિતભાઈ નરસિંહભાઈ પટેલ એ પરિવારજનો આવશે. મંગલસૂત્ર જેમના તરફથી અર્પણ થયું છે આ દીકરીઓને એવા મીનાક્ષીબેન નગીનદાસ મોદી USA, એમાં પરિવારમાંથી કોઈ હોય તો આવશે. નથણીનો દાણો સોનાનો ચિરાગભાઈ ચંપકલાલ પૂજારા, મૌકુંતીબેન હુંબલી મુંબઈથી, ભાઈ શ્રી વિશાલભાઈ મીર એ પણ આશીર્વાદ દેવા માટે આવશે. રસોઈના નાના મોટા સાધનો અક્ષર અખંડ સૌભાગ્યવતી ચંદ્રિકાબેન કિરીટભાઈ શાહ હસ્તે પાયલ અમદાવાદથી, ગાદલા રજાઈ ઓશિકા જેમના તરફથી છે એવા રમેશભાઈ કાંજીભાઈ પટેલ, પાનેતર જેમના તરફથી છે અશોકભાઈ શાહ વાસણવાળા પરિવાર બોરસદ, સાડીઓ 5-5 દીકરીઓને આપી છે ઉષાબેન સૂર્યકાંતભાઈ પટેલ હસ્તે ભક્તિબેન તારકભાઈ પટેલ સોજિત્રા,
ખુરશીઓ બે બે અર્પણ થઈ છે. જસુભાઈ ગોરધનભાઈ કેવડિયા હસ્તે બિપિનભાઈ ગઢપુર, વાસણનો ઘોડો મધુબેન રવજીભાઈ શેટા હસ્તે, તેજલબેન પિયુષભાઈ શેટા રતનવાવથી, કુકર અર્પણ થઈ છે હિરલબેન ચિરાગભાઈ શેટા રતનવાવ, ટીપોઈ મનસુખભાઈ પોપટભાઈ ગોંડલિયા હસ્તે, સુરેશભાઈ સુધીરભાઈ ગોંડલ ભગવાનની મૂર્તિ, અક્ષર નિવાસી મધુબેન વિઠ્ઠલભાઈ પટેલ હસ્તે, પિનલબેન હિતેશભાઈ સ્ટવ, અક્ષર નિવાસી પૂર્વક દિનેશભાઈ મિયાણી પરિવાર, થાળીનો સેટ ચાર નંગ ગોપાલદાસ શાહ તથા કોકિલાબેન શાહ પૂના, બેડશીટ અને ચાદર નારાયણભાઈ વાલજીભાઈ ગાદલાવાળા હસ્તે, રતિભાઈ વાલજીભાઈ નડિયાદવાળા, ત્યારબાદ દિવાલ ઘડિયાર હરેશભાઈ કલ્યાણભાઈ વાસાણી મૂળધરાઈ, ગર્ભ સંસ્કાર પુસ્તક જયંતિભાઈ મગનભાઈ પટેલ નાર, સ્ટીલનું બેડું શર્મિષ્ઠાબેન શૈલેષ કુમાર પટેલ વલાસણ, સ્ટીલની ગોળી અક્ષર નિવાસી પ્રાપ્તિબેન જગદીશભાઈ પટેલ હસ્તે, મનુભાઈ શાહ સ્ટીલની તપેલીઓ ચાર, રંજનબેન વાડીભાઈ શાહ હસ્તે, અશ્વિનભાઈ બિલ્ડર ટિફિન, મગનલાલ જીવચંદભાઈ શાહ હસ્તે, મનુભાઈ શાહ કાસોર સ્ટીલનું છાબડું અને મસાલ્યું જસવંતભાઈ લાલચંદભાઈ યુએસએ, વોટરબેગ ભાર્ગવભાઈ પારેખ, સ્ટીલનો ડબ્બો ભરતભાઈ કે પટેલ અમદાવાદ, મામલતદાર શ્રી આણંદ, સ્ટીલની ડોલ અક્ષર નિવાસી કાંતિભાઈ મગનભાઈ શાહ હસ્તે, મનુભાઈ શાહ, નાસ્તાની ડીશો છ મોડિયો રમણ દીવો વગેરે, નંદભાઈ રણજીતભાઈ ગઢવી રામોદળીવાળા નંદનભાઈ, સ્ટીલના ડબ્બા ત્રણ મનુભાઈ કાંતિલાલ શાહ કાસોર, સ્ટીલનો જગ હરપાલસિંહ રણુભા ચુડાસમા, સ્ટીલની પવાલી મોટી રંજનબેન પ્રહલાદભાઈ પરમાર પરિવાર, સ્ટીલની બરણી પાયલબેન અલ્પેશભાઈ પટેલ વાસદ, વચનામૃત શિક્ષાપત્રી અને ગીતાજી કૃષ્ણા ઓટો હાર્ડ લિમિટેડ તરફથી, એ જ રીતે સુહાસીની પારિવારિક સંબંધોને મધુર બનાવવાની કળા એ સુરેશભાઈ તરફથી અર્પણ થઈ રહી છે. કથરોટ અક્ષર નિવાસી જીવચંદભાઈ નારાચંદભાઈ શાહ, આરતી પ્રવીણભાઈ જસભાઈ કાવીઠા વગેરે કરિયાવર દીકરીઓને અર્પણ થયો છે. કરિયાવરના દાતાઓ સરચૂકથી કોઈ નામ રહી ગયું હોય તો જરૂરથી આશીર્વાદ દેવા માટે આવશે. અને વિનંતી કરીએ અન્ય યજમાનોને આશીર્વાદ અપાવતા પહેલાં પૂજ્ય પુરાણી સ્વામી કૃષ્ણપ્રિયદાસજી સ્વામી સૌને અત્યારે રૂડા આશીર્વાદ પાઠવશે. વ્રતાલય વિહારીમ ચ સહજાનંદ સ્વામિનમ વંદે તમ શ્રી હરિ કૃષ્ણમ નીલકંઠાભિદમ તથા અક્ષરના આધાર ઈષ્ટદેવ ઉપાસ્ય ભગવાન સ્વામિનારાયણ અત્રે મંદિરમાં બિરાજમાન ઠાકોરજી આ સંસ્થાને બળ પૂરું પાડનારા તપસ્વી સ્વામી મોહન પ્રસાદદાસજી સ્વામી આ તમામ સંસ્થાના આયોજનો કરતા શાસ્ત્રી સુખદેવ પ્રસાદદાસજી સ્વામી, હરિકેશવદાસજી સ્વામી, શાસ્ત્રી હરિકૃષ્ણદાસજી, એમનું સંતમંડળ, વિશ્વપ્રકાશ, જનમંગલ વગેરે, મનીષ ભગત આદિ આ સંસ્થાના સેવકો, એમાં મદદ કરતા કાર્યરત સેવારત સૌ સ્ટાફ, સંસ્થાને ખૂબ જ બળ પૂરું પાડનારા વર્ષો વર્ષ દરેક કાર્યક્રમમાં દોલત હોય પણ દિલ ન હોય, દિલ હોય તો દોલત ન હોય, જેની પાસે બંને છે એવા અમારા યજમાન શ્રીઓ, પાટોત્સવના યજમાન હોય,
કન્યાદાનના યજમાનો હોય, પ્રી સ્કૂલના યજમાન શ્રી મારા લંડનવાળા, આપ સૌ ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાને એક મંત્ર આપ્યો, પ્રવર્તનીય સદવિદ્યા. માત્ર વિદ્યાની પ્રવૃત્તિ કરાવવી એટલી વાર્તા નહીં, વિદ્યાથી ઉદર પોષણ થાય, પેટ ભરી શકાય વિદ્યાથી. પ્રવર્તનીય સદવિદ્યા, અહીંયા સદવિદ્યાનો પ્રયોગ કરવામાં આવ્યો છે, આ શબ્દનો પ્રયોગ થયો છે. સદવિદ્યા એ છે ઉદર પોષણ થઈ શકે. યાવત જીવમ તું વિદ્યા, મરતા સુધી રોટલા ખાઈ શકે એને કહેવાય માત્ર વિદ્યા. પણ સદવિદ્યા, યા વિદ્યા સા વિમુક્ત, જે વિદ્યા ભણવાથી મરતા સુધી રોટલા રળી ખવાય અને અંતકાળે જીવાત્માના મોક્ષ માર્ગે લઈ જાય, આનું નામ છે સદવિદ્યા. સદવિદ્યા માત્ર મુક્તિ આપે છે એવું નહીં, સદવિદ્યા એ જ છે કારણ. માત્ર મુક્તિથી પણ કાંઈ અર્થ સરતો નથી. અરે શરીર સારું હોય, શાંતિથી રોટલા ખવાય તો જ ભગવાન ભજાય. ભૂખ્યા પેટે પેટમાં લારા હોય અને હાથમાં માળા આપો તો એનો જીવ ભગવાનમાં ના ચોટે. એટલે જે વિદ્યાથી ભુક્તિ મળે, જે વિદ્યાથી મુક્તિ મળે, સા સદવિદ્યા, તે સદવિદ્યા છે. મહારાજે આ મંત્ર આપ્યો છે પ્રવર્તનીય સદવિદ્યા, સદવિદ્યાની પ્રવૃત્તિ કરાવવી. વિદ્યા બહાર ભણી શકાય છે, બહારના ભણેલા અને ગુરુકુળમાં ભણેલા, આ બંનેમાં આસમાન જમીનનો અંતર છે. તમે બંનેને સાથે બેસાડો, બંનેને ઊભા રાખો, બંનેની શિંગુટી જુઓ ને તો ખબર પડી જાય કે આ ભણેલો છે અને આ અભણ છે. ભણેલા તો બંને હોય, છતાં પણ પેલામાં વિવેક ના હોય, સંસ્કાર ના હોય, એને બેસતા ના આવડે, એને ખાતા ના આવડે, એને બોલતા ના આવડે, એને પગે લાગતા ના આવડે. આ જે પ્રવૃત્તિ છે તો સંતો આ દેશના ચાર મહાન મોટા સ્તંભ છે, એના ઉપર આખી દુનિયા ટકી રહી છે, સારું વિશ્વ એના ઉપર છે. પહેલામાં પહેલું છે બ્રહ્મચર્યાશ્રમ, પછી છે ગૃહસ્થાશ્રમ, ચાર આશ્રમ છે, પછી છે વાનપ્રસ્થાશ્રમ અને ચોથો છે સંન્યસ્તાશ્રમ. પરિસ્થિતિ કંઈક એવી બની છે બ્રહ્મચર્યાશ્રમમાં આશ્રમ રહ્યો પણ બ્રહ્મચર્ય ખતમ થઈ ગયું, ગૃહસ્થાશ્રમ પછી આવે છે. ગ્રહસ્થ રહ્યો પણ આશ્રમ ખલાસ થઈ ગયો. વાનપ્રસ્થાશ્રમની કોઈ વાત કરવાની નથી, કેમ કે કલયુગમાં વાનપ્રસ્થાશ્રમ નિષેધ છે, એટલે વાનપ્રસ્થાશ્રમ છે જ નહીં કલીમાં.
પછી સીધો સંન્યસ્ત આશ્રમ છે. આશ્રમ રહ્યો પણ સંન્યાસ ખલાસ થઈ ગયો. એસા રામ એસો આરામ. અને માન સંન્યસ્તમાં સંન્યસ્ત એ છે સંન્યાસ. સંગ ચાસો ન્યાસ, સારી રીતે જેનો ત્યાગ થયો છે. તો ધન દોલતનો ત્યાગ નહીં, ઘર બારનો ત્યાગ નહીં, પરંતુ માન અને એસો આરામ આ બેનો જે ત્યાગ છે તેનું નામ છે સંન્યસ્તાશ્રમ. જે સાધુ રાત દિવસ 24 કલાક તમારા બાળકોને ભણાવવાના, ધંધે લગાડવાના, પાછા પૈણાવવાના, જુઓ ને પાછળ કેટલી ચોરીઓ છે, પૈણાઈ પણ દેવાના અમારે, પરંતુ આ ચિંતા માતા પિતા પોતાના પુત્રોની કરે છે. સાધુ છે આ જગતના માવતર છે, મા બાપ છે. અમે ચિંતા દુનિયાની નહીં કરીએ તો કોની કરીશું? અમે ત્યાગ નથી કર્યો, ત્યાગ કરવાની જરૂર પણ નથી. ત્યાગ કરી જંગલમાં જાય છે એ એનું કલ્યાણ કરે છે, દુનિયાનું શું કરે છે એ લોકો? આ બંને સંતો પોતાનું તો કરી રહ્યા છે, દુનિયાનું પણ કલ્યાણ કરી રહ્યા છે. આવા સાધુ મળ્યા છે એ બહુ મોટી વાર્તા છે. અને સાધુ મળ્યા છે એટલે કે તમે નથી આપ્યા, હા, આ તો અમે આપ્યા છે. જોજો કંઈ ભૂલ થાય નહીં, કદાચ ભૂલ થઈ હોય તો હજુ સુધારી શકાય છે, આપી શકાય. વિદ્યાની વાર્તાની સાથે સાથે આજે વિષમો લગ્નોત્સવ છે, સમૂહ લગ્નોત્સવ. લગભગ 383 દીકરીઓના લગ્ન અહીંયાથી થયા, 383. ચતુર્થ પાટોત્સવ છે. ભગવાન પધરાવ્યા એને 4 વર્ષ પૂરા થઈ ગયા. સાથે સાથે સ્વામિનારાયણ ભગવાને એક બીજો મંત્ર આપ્યો, સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. આ એક મંત્ર છે. સેવા મોક્ષને આપે છે, પરંતુ પહેલો ભગવાન ઘરમાં મા બાપ, પહેલો ભગવાન ઘરમાં, બીજા ભગવાન મંદિરમાં, અને ત્રીજા ભગવાન ગુરુ. એની સેવા કેવી રીતે કરશો એ આ પાઠશાળામાં ભણવું પડશે, ગુરુકુળમાં ભણવું પડશે. આ ત્રણની સેવા કેમ કરવી? આ અહીંયાથી સેવા કરવાનું શીખી જાઓ. મહોલ્લામાં લોકોની સેવા કેવી રીતે કરવી, ઘરમાં સેવા કેવી રીતે કરવી, દુનિયાની સેવા કેવી રીતે કરવી, સેવા કરતા પહેલા શીખવું પડે. આ પૃથ્વી છે, પાઠશાળા છે, અહીંયા સેવા કરવાનું શીખવાનું છે. અને તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. ત્યાં ભગવાનના ધામમાં બ્રહ્મ ભાવે ભગવાનની સેવા કરવી એનું નામ છે મુક્તિ. પણ અહીંયા સેવા કરતા શીખ્યા ના હોય તો ત્યાં જઈને શું પથરા કરવાના છે? ઉપર જઈને શું કરવાના? આવડતું જ નથી ને. શ્રીજી મહારાજે આ મંત્ર આપ્યો છે કે સેવા કરતા શીખો. માતા પિતાની સેવા, દેશની સેવા અને ગ્રસ્તાશ્રમીને. પહેલા ભગવાન ઘરમાં છે, બીજા ભગવાન મંદિરમાં છે, અને ત્રીજા ભગવાન ગુરુ છે, જેને તમે ગુરુ માનતા હોય.
એની સેવા કરતા નથી આવડતું. એ ભગવાનની શું સેવા કરવાના અક્ષરધામમાં જઈને એને શીખવું તો જોઈએ ને પહેલાં. એ પૃથ્વી ઉપર ગ્રહસ્થાશ્રમમાં વિષમો લગ્નોત્સવ છે, દીકરીઓ સાસરે જશે અને પોતાનો સુખી સંસાર વ્યતીત કરશે. સંતોના એ આશીર્વાદ હોય છે આ દુનિયામાં કોઈ દુઃખી ન થાય. અને જે લોકો સંસાર માંડી અને જીવન વ્યતીત કરવા ઈચ્છે છે એ પણ સુખમય પોતાની જિંદગી જીવે. હવે એ ગ્રહસ્થાશ્રમી બને છે, બ્રહ્મચર્યાશ્રમમાંથી ગ્રહસ્થાશ્રમમાં આવે છે. ગ્રહસ્થાશ્રમ એને કહ્યો છે, ગ્રહે તિષ્ઠતિ ઇતિ ગ્રહસ્થ. ઘરમાં રહે તેને ગ્રહસ્થ કહેવાય. એટલે અમે સંત નિવાસમાં ઘર બાંધીને રહ્યા છે તો અમે ગ્રહસ્થ છીએ, એવું નથી. ઘર એને કહેવામાં આવે છે. ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થની દિવાલો, એની અંદર જે રહે છે તેનું નામ ગ્રહસ્થ છે. ઘરમાં રે બંગલો બનાવે એમાં રે એને ગ્રહસ્થ ન કહેવાય. ગ્રહસ્થ તો ધર્માર્થ કામ અને મોક્ષ ચાર પુરુષાર્થમાં રહે છે તેનું નામ છે ગ્રહસ્થ. અને ઘર કોને કહેવાય તો ગૃહિણી ગ્રહમુચ્યતે. જે ઘરમાં સ્ત્રી હોય, જે ઘરમાં ગૃહિણી હોય, ઘરની માલકન હોય એને ઘર કહેવામાં આવે છે. જે ઘરમાં સ્ત્રી નથી એ ઘર નથી, એ સ્મશાન છે. તો ગૃહિણીનો મતલબ લગ્ન કરીને વિષય ભોગવવા એ ગૃહિણી નથી. ગૃહિણી એ છે ચાર દિવાલોની સાફ સફાઈ કરી અને સજાવટ કરે તેનું નામ ગૃહિણી છે. ગૃહિણી એટલે ઘરવાળી નહીં. ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થનું જે ઘર છે, દિવાલો છે, એને સાફ સુથરું રાખે, એને સજાવે તેનું નામ છે ગૃહિણી. ગંધવાળો રાખે, ઘરમાં ક્લેશ કરે, કંકાસ કરે, કજ્જો કરે, મેં તો માઈકે ચલી, તો એ ગૃહિણી નથી. ભગવાન સૌનું મંગલ કરે, સૌ સુખી રહે અને અમારી આ સંસ્થાને સૌ વફાદાર રહી અને અમને મદદગાર બને. સુખદેવ સ્વામીને હરિકેશવ સ્વામીનું વચન આવે તો તેને સ્વીકાર કરજો. અસ્તુ, ધન્યવાદ. જય સ્વામિનારાયણ. પ્રસંગોચિત પૂજ્ય પુરાણી સ્વામી કેવી સરસ ટકોર કરે છે. ગૃહિણી કોને કહેવાય, સંન્યાસ આશ્રમ કોને કહેવાય, ઉપર જઈને સેવા કરવી છે ભગવાનની એવી ને અહીંથી ટેવ પાડો, કેવી સરસ ટકોર. અને દીકરીઓ બહુ સ્વામીએ સરસ કીધું, હિન્દીમાં બોલી ગયા, મય તો મય કે ચલી, તો આવી તી શું કામ. જો આ જીવનમાં ન આવે, ઘર છે વાસણ ખખડે પણ ભંગાર થઈ જાય ને એટલા ના ખખડતા, એવી સરસ ટકોર કરી છે. કન્યાદાનના યજમાનશ્રીઓ મંચ ઉપર આવી સંતો પાસેથી આશીર્વાદ ગ્રહણ કરશે. પ્રફુલ્લ ચંદ્ર અંબાલાલ પટેલ મલાતજ યુકે, નૈનાબેન દેવેન્દ્રભાઈ દેપાલ યુકે, સુશીલાબેન જૂનીભાઈ પટેલ પલાણા યુકે, વિવેકભાઈ દિલીપભાઈ પટેલ આશી યુએસએ, નિશિલભાઈ દિલીપભાઈ પટેલ આશી યુએસએ, ગીતાબેન દિલીપભાઈ પટેલ આશી યુએસએ, સુશીલાબેન જૂનીભાઈ પટેલ પલાણા યુકે, કાંતિભાઈ શાનાભાઈ પટેલ, કપિલાબેન કાંતિભાઈ પટેલ હસ્તે મહેશભાઈ જલુંદ, જગદીશભાઈ કાળિદાસભાઈ પટેલ માણેજ યુએસએ, રમણીકભાઈ લીંબાભાઈ પટેલ અમદાવાદ, અક્ષર નિવાસી નારાયણભાઈ વાલજીભાઈ પટેલ હસ્તે રતિભાઈ વાલજીભાઈ ગાદલાવાડા નડિયાદ, અલ્પેશભાઈ હસમુખભાઈ પરમાર સુરત, અખંડ સૌભાગ્યવતી હંસાબેન અશોકકુમાર સુથાર હસ્તે પિન્ટુ હિમેશ દીપક વડતાલ, ગિરીશભાઈ રમણભાઈ પટેલ સંધાણા, શૈલેષભાઈ પટેલ નાર, વિનોદભાઈ જીવરાજભાઈ બારેવડિયા પચ્છમ, અક્ષર નિવાસી ધીરુભાઈ ખીમજીભાઈ કથિરિયા હસ્તે મનુભાઈ, કંચનબેન કાનજીભાઈ કનકોટિયા, શિલ્પાબેન રવિભાઈ આશાબેન અશ્વિનભાઈ પટેલ, ઇન્દિરાબેન રવજીભાઈ પટેલ હસ્તે કેતનભાઈ ઉમરવા, મુકેશભાઈ કે પટેલ પાટણ, ગંગા સ્વરૂપ જ્યોત્સનાબેન છબીલદાસ હાકાણી હસ્તે ભાવેશભાઈ ધોલેરા, ભરતભાઈ પૂનમભાઈ પટેલ
હસ્તે શક્તિ ભાઈલી અક્ષર નિવાસી મધુબેન મણિભાઈ પટેલ પરિવાર નાર સાથે સાથે આ લગ્નમાં જેની વિશિષ્ટ સેવાઓ આવી છે એ મહાનુભાવ પણ મંચ પર આવી અને આશીર્વાદ ગ્રહણ કરશે. મધુબેન જસભાઈ પટેલ હસ્તે અંકિતાબેન રાજેશભાઈ પટેલ ખાંડલી, રીટાબેન જૈન્દ્રભાઈ પટેલ હસ્તે ઉમંગીબેન, હર્ષદભાઈ ચતુરભાઈ પટેલ બોત્સવાના પરિવાર સ્વામી પરિવાર બોત્સવાનાથી, ગુંજનભાઈ મધુભાઈ પટેલ હસ્તે કલ્પનાબેન નાર યુએસએ, યોગેશભાઈ તથા ઉષાબેન પટેલ લતીપુર યુએસએ, શ્રીજી ક્વારી વર્ક્સ હસ્તે રાહુલભાઈ જસભાઈ પટેલ ઉત્તરસંડા, પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ લાડ એ પૈકી હાજર છે, મુકેશભાઈ પ્રજાપતિ અમદાવાદથી, વિનુભાઈ ભોગીલાલભાઈ પટેલ માણેજ નવગઢ.
રખતે હૈયે આપણી વચ્ચેથી દિવ્યાંગો સરસ રીતે દોડતા થયા છે એનો આજ આનંદ છે. ક્યાંય દયા શબ્દ લાવતા નથી, હૃદયમાં ભગવદ્ ભક્તિ અને પ્રેમ આ ઠાકોરજીનો એમના ઉપર વહી રહ્યો છે. ઠાકોરજી અર્પણ કર્યા તો કેરિંગ બેગની વ્યવસ્થા પણ જુઓ તમે પૂરા આદર સાથે. એમની જિંદગીમાં આવી માળાઓ સંતોના હસ્તે નહીં પહેરી હોય એ આશીર્વાદ મળ્યા છે. મનુભાઈ સાહેબ, જે બહેનો સ્વાવલંબી સ્વાભિમાની છે એમને આપણે સિલાઈ મશીન અર્પણ કરવા છે, એની વ્યવસ્થા તૈયાર કરશે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કરું, આ સંસ્થાની એક એક સેવા પ્રવૃત્તિથી આપ વાકેફ છો, આપ ખૂબ અનુભવી છો અને આ 25 દીકરીઓ અને 25 યુવરાજો આજે ખૂબ ભાગ્યશાળી છે. એક દિવ્ય પ્રસંગ બનવા જઈ રહ્યો છે આ લૌકિક પ્રસંગ, કારણ કે આટલી વિશાળ સંખ્યામાં સંતો અને સંખ્યોગી માતાઓની ઉપસ્થિતિની વચ્ચે આ બધાના દીવાદાંડી રૂપ ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલી વડતાલ ગાદી પીઠાધીશ્વર શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીપતિ પરમ પૂજ્ય 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ દર્શન દેવા ને આશીર્વાદ દેવા જ્યારે સભામાં પધારી રહ્યા છે, આપણે સૌ પોતપોતાના સ્થાન ઉપર ઉભા થઈ જઈશું અને જબરદસ્ત સાડીઓની ગુંજ સાથે ભગવાનનું અપાર સ્વરૂપ આપણી વચ્ચે પધારી રહ્યું છે. આજે આપણા મિત્રો પાવન થાય છે, હૃદય પુલકિત થાય છે, દર્શનની અનુભૂતિ કરી રહ્યા છીએ. જબરદસ્ત સાડીઓની ગુંજ આપણી લેખે લાગશે. બોલો લક્ષ્મીનારાયણ સ્વામિનારાયણ ગોકુલ ધામ પરિસર 22 એકરનું પરિસર ઈંચ ઈંચ આજે જીવંત બન્યું છે, જ્યાં અન્નદાન વિદ્યાદાન અને અભયદાનની ત્રિવેણી વહેતી હોય, વિદ્યા સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યાની ત્રિવેણી વહેતી હોય એવા સ્થાનમાં શ્રીજી મહારાજનું અપર સ્વરૂપ પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીની પધરામણી, આનાથી મોટા ભાગ્ય આપણા કયા હોઈ શકે. 20મો સમૂહ લગ્નોત્સવ પૂજ્યપાદ મહારાજ શ્રી સુધી વાત પ્રસાદીની કરાવતા આનંદ થાય. 25 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડી રહી છે. આજ સુધીમાં 20 સમૂહ લગ્નોમાં 397 દીકરીઓએ પ્રભુતામાં પગલાં મોટા માંડવેથી માંડ્યા છે સંતોના આશીર્વાદ સાથે. ચેરમેન સ્વામી, કોઠારી સ્વામી, એક પણ દીકરીનો ડાયવોર્સના સમાચાર અહીં સુધી નથી આવ્યા. આ પવિત્ર વાતાવરણની અસર છે. અહીંથી ખૂબ સારો કરિયાવર અપાય છે, પણ સાથે શિક્ષાપત્રી, વચનામૃત અને જીવન ઉપયોગી ગ્રંથો પણ કરિયાવરમાં અપાય છે એનો આનંદ છે. સરસ આયામો ચાલે છે એની વિગતે વાત આપ સુધી લાવવી નથી, આપના આશીર્વાદ છે, આપ સૌ જાણો છો. ત્યારે હું વિનંતી કરું પૂજ્યપાદ પુરાણી સ્વામીને, પૂજ્ય મોહન પ્રસાદ સ્વામીને,
પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રીનું સૌ સત્સંગીઓ જાનૈયા માંડવિયાનું ઉપસ્થિત કેમ્પસમાં બધા જ વતી પૂજ્ય પુરાણી સ્વામીને પૂજ્ય મોહન પ્રસાદ સ્વામી આચાર્ય મહારાજશ્રીનું પૂજન કરે ત્યારે આપણા હાથ ભેગા થવા જોઈએ જબરજસ્ત તાળીઓની ગુંજ સાથે. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. પૂજ્ય મહારાજશ્રી પણ આશીર્વાદના હાર બંને સંતોને પહેરાવી રહ્યા છે. વાલા ભક્તિજનો, કેવા પરમ પૂજ્યપાદ મહારાજ શ્રી આપણને દર્શન આપી રહ્યા છે, જેના ગાદી પીઠાધિપતિ થયા પછી અનેક મુમુક્ષુઓને ભગવાનના માર્ગે વાળવામાં સંતોમાં જે જોમ અને જુસ્સો આવ્યો છે ને, એ ડબલ એન્જિન કરતાં વધારે તાકાતથી દુનિયાના તખ્તા ઉપર શ્રીજી મહારાજના સર્વજીવ હિતાવહ સંદેશાઓને પ્રસરાવી રહ્યા છે. એમની દીવાદાંડી તો પૂજ્ય મહારાજ શ્રી છે. વડતાલ સ્થાન નીચે કેટલી સંસ્થાઓ, કેટલા મંદિરો અને કેટલી સમાજ ઉપયોગી અને રાષ્ટ્ર ઉપયોગી સેવાઓ થઈ રહી છે, એ સેવામાં સમર્પિત છે. અને સૌને હું એમ કહીશ ને, ચેરમેન સ્વામી અને કોઠારી સ્વામી તો વટશે મને, પણ એ બે યુવાન સંતો અને બેને સરસ માર્ગદર્શન આપતા પૂજ્ય નવતમ સ્વામી પણ ઉપસ્થિત છે. આ ત્રણેય સદગુરુ સંતોને પુષ્પમાળા પહેરાવી આજના આ મંગલ પ્રસંગે પૂજ્ય સુખદેવ સ્વામી પૂજન કરે વિનંતી. પૂજ્ય ચેરમેન સ્વામી એમના સ્થાન ઉપર ઊભા થાય, નવા આવેલા પહેલીવાર આવેલાને પણ દર્શન થાય, પૂજ્ય દેવપ્રકાશ સ્વામીનું પૂજન થાય. આપણે તાળીઓના નાદથી આ સંતોના પૂજનને વધાવી લઈએ. કેટલી સેવા પ્રવૃત્તિઓમાં સંતો તરાઈને ધ્યાન નથી કરતા, તરાઈને ઊંઘ નથી કરતા, મહારાજશ્રીના આશીર્વાદ. પૂજ્ય નવતમ સ્વામી જુઓ, નાની વયે ભારત વર્ષના સાધુ સમાજના પ્રાદેશિક અધ્યક્ષ છે, અને કોઠારી સ્વામી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીનું પણ પૂજન થાય છે. આટલી વાત સાથે પૂજ્ય સુખદેવ સ્વામીને વિનંતી કરું. સૌ આદરણીય ભૂપેન્દ્રભાઈ સાહેબ થોડી વાર માટે પ્રસંગોચિત એમના અનુભવને આપણી વચ્ચે બયાન કરશે. આદરણીય ભૂપેન્દ્રભાઈ. સૌને જય શ્રી સ્વામિનારાયણ. જેમની અસ્ખલિત વાણીમાં પ્રેમ, દયા, કરુણા, મક્કમતા અને સેવા અને લક્ષ્મીનારાયણ દેવની ખૂબ જ મોટી એવી કૃપા છે, તેવા પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, વડતાલ ધામથી વધારેલા ચેરમેન સ્વામીજી, કોઠારી સ્વામીજી, પૂજ્ય ગુરુજી પુરાણી સ્વામી, સારંગપુરથી પધારેલા કોઠારી સ્વામીજી, તથા જેઓ સૌથી વધારે ભગવાનની નજીક છે અને ભગવાનની અમિટ દ્રષ્ટિથી અનેક પ્રકારના સેવા કાર્યો કરી રહ્યા છે, તેવા પૂજ્ય સર્વ સંતોને મારા ભાવપૂર્વકના સ્નેહ વંદન છે. ગોકુલધામ નાર આ પંથકનું એક એવું ધામ કે જ્યાં ધાર્મિક આસ્થાઓની સાથે, સત્સંગની સાથે અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. આજે ગોકુલધામ ખાતે વસંત પંચમીના પવિત્ર દિવસે આજે સમૂહ લગ્નોત્સવનું આયોજન, સ્કૂલનું ઉદ્ઘાટન, સાથે ભક્તિ આશ્રમનું ઉદ્ઘાટન અને રિનોવેશન થયેલી સ્કૂલનું પણ ઓપનિંગ, એવા વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું. અવારનવાર નાના મોટા કાર્યક્રમોનું આયોજન આ સંસ્થામાં કરવામાં આવે છે. આનંદ એ વાતનો છે કે એક ધાર્મિક સંસ્થા જ્યારે સેવા કાર્યની સાથે જોડાય છે, ત્યારે તેના ધાર્મિક આસ્થાની સાથે તેની અંદર જોડાતા સર્વદાતાઓમાં સંસ્થા પ્રત્યેની શ્રદ્ધા વધતી જાય છે, અને એ શ્રદ્ધા વધે છે તેના કારણે તેનું દાન મળે છે. આજે જે કોઈ દાતાઓએ આ સંસ્થામાં દાન આપ્યું છે, વડતાલ ધામ ખાતે જેમણે દાન આપ્યું છે, એનું કારણ એ છે કે તેમના દાનનો વિશેષ સદઉપયોગ કરવામાં આવે છે અને
લોકોના સુધી લોકકલ્યાણની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે જે જે દાતાઓએ દાન આપ્યું છે તેમને તો હું ધન્યવાદ પાઠવું છું કે તમે તમારા પરસેવાની કમાણીને એક એવી સંસ્થાને સુપ્રત કરી છે કે લોકકલ્યાણના કાર્યોમાં વાપરે છે. એનાથી વિશેષ તો એ વાત છે કે મા બાપ વગરની દીકરીને, મા અથવા બાપ વગરની દીકરીને, અથવા તો નિરાધાર દીકરીને પરણાવી અને તેના મા બાપ બનવાનું સૌભાગ્ય આ ગોકુલધામ સંસ્થાએ પ્રાપ્ત કર્યું છે. આજે દીકરીને એના લગ્ન પ્રસંગે કેટલા બધા સ્વપ્નો હોય, કેટલા બધા ઓરતા હોય કે એના લગ્નની અંદર લગ્ન ધામધૂમથી થાય, સુંદર મજાની ભેટો, સુંદર મજાની વસ્તુ દીકરીનો બાપ આપે, સાસરે જાય ત્યારે સાસરીમાં બધા જુએ કે તને કરિયાવરમાં શું આપ્યું છે. આ બધી જ બાબતો જ્યારે ગોકુલધામ નારે નિરાધાર દીકરીઓ માટે વિચારી અને સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું, ખરેખર ધન્યવાદને પાત્ર છે. વિશેષ તો એ છે કે જે દાતાઓએ આ દીકરીઓના સમૂહ લગ્નોત્સવમાં જેમણે દાન આપ્યું છે અને દાન આપીને દીકરીઓને પરણાવી છે અને ખૂબ મોટું પુણ્ય કાર્ય કર્યું છે, એ પણ બધા અભિનંદનને પાત્ર છે. ગોકુલધામ નાર અવારનવાર આવવાનું થાય, વિદ્યાનું ધામ છે, સરસ્વતીની સાધનાનું કેન્દ્ર છે, સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન છે, અગણિત સેવાકીય પ્રવૃત્તિઓ, વધારે આજે વાત નથી કરવાનું, પણ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. ત્યારે હું ઘણી વખતે સ્વામીજીને પૂછું છું કે સ્વામીજી, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં અથવા તો MBA નો અભ્યાસ કરેલો કોઈ પણ વ્યક્તિ પણ આવું સારું આયોજન ન કરી શકે. તમે જુઓ, સવારથી અત્યાર સુધીના દરેક પ્રોગ્રામનું મિનિટ ટુ મિનિટનું પ્લાનિંગ, એના મહેમાનોને, આમંત્રિતોને લાવવા, લઈ જવા, સાચવવા, અપંગોને સાયકલો આપવી, સમયસર બધું કાર્ય પૂર્ણ કરવું, આ ભગવાનની કૃપાથી વિશેષ કશું નથી. જે શ્રદ્ધા ધરાવે છે, જે વિશ્વાસ ધરાવે છે, બધું ભગવાનને સુપ્રત કરે છે, તું બેઠો છું હજાર હાથવારો, બધું કામ થઈ જાય છે. એટલે પૂજ્ય સુખદેવ સ્વામીજીને મારે ખાસ, મને હું તો ધન્યવાદ ન આપી શકું, મારે તો એમના આશીર્વાદ મેળવવાના, પણ એમના સારા કાર્યોની સરાહના જરૂર કરી શકું. જે કોઈ સારું કાર્ય કરે છે તેમની આપણે સરાહના કરીએ છીએ, અને બધા જ સર્વ સંતોએ પણ અત્યારે વાત કરી કે ગોકુલધામ લક્ષ્મીનારાયણ દેવની કૃપાથી વડતાલધામથી શોભાયમાન થઈ રહ્યું છે. ત્યારે ફરીથી સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. જે દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં પાડે છે તેઓ સુખી અને સંપન્ન રહે, દાતાઓની જે ઈચ્છા છે, દાતાઓએ જે દાન આપ્યું છે તે પ્રમાણે તેમનું જીવન પણ ખૂબ સારી રીતે પસાર થાય તેવી શુભકામના સહ અસ્તુ. પરિસરની બહાર રહેનારી વ્યક્તિ જ્યારે આ નોંધ લે છે ત્યારે થયેલી સેવાઓ, એની ધન્યતા આપણે અનુભવી શકીએ છીએ. પૂજ્યપાદ મહારાજશ્રીના કર્ણપટલ ઉપર એ વાત લાવતા આજે ગૌરવ થશે. બાપજી, આ કોરોના કાળના લીધે સંતોએ એવું આયોજન કર્યું કે 9 દીકરીઓને પરણાવી દઈએ આપણે. આ વાતને હું એટલા માટે રિપીટ કરું છું કે આ સંતો અને પૂજ્યપાદ મહારાજશ્રી પણ ક્યાંક કોઈ એક પરિવારમાંથી દીકરીના સમાચાર સંતોના કાન સુધી એવા આવ્યા કે એના પિતાશ્રી 1 વર્ષ પહેલાં ધામમાં જતા રહ્યા છે અને એ બાપ વગરની દીકરી છે. સ્વામીને એમ થયું, હા તો પછી લેવા જોઈએ. ક્યાંક કોઈ દીકરીના સંબંધ એવા સમાચાર આવ્યા કે એની માતાશ્રી જતા રહ્યા છે, ક્યાંક કોઈના માતા પિતા નથી કોરોના કાળ દરમિયાન જતા રહ્યા છે. એમ કરતાં લિસ્ટ લાંબુ થયું, મહેનત ખૂબ પડી, બધી પરમિશનો લીધી, કોરોના કાળના ગાઈડલાઈનનો અમલ કરતાં કરતાં 25 દીકરીઓને તોય આ કરુણા વહાવતા સંતોએ સમાવી લીધી અને આજે પ્રસંગ આપના આશીર્વાદથી સંપન્ન થઈ રહ્યો છે. બીજી એક મારી કરબદ્ધ પ્રાર્થના છે, આ પરિસરમાં આપ અવારનવાર પધારો છો અને પાછા વિદાય થશો, પણ આજે ભક્તિ સેવાશ્રમ એટલે કે વૃદ્ધાશ્રમમાં જરૂર પગલાં કરજો પધારીને. એટલી અદ્ભુત સેવા
એ વડીલોની સમજપૂર્વકની થઈ રહી છે એ બહુ જ મોટી વાત છે. આ વાત સાથે પૂજ્ય સુખદેવ સ્વામીને વિનંતી કરું, આવો થોડાકી યજમાન સ્ત્રીઓને પૂજ્યપાદ મહારાજશ્રીના આશીર્વાદ મળે અને આપના હૃદયની વાત પ્રગટ કરશો. પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસી સ્વામી. આપણા ચતુર્થ પાટોત્સવ અને વીસમા સમૂહ લગ્નમાં આપણને સૌને પાવન કરવા પધારેલા પૂજ્ય આચાર્ય મહારાજશ્રી, પૂજ્ય પુરાણી સ્વામી, મોહન સ્વામી, પૂજ્ય દેવ સ્વામી, નવતમ સ્વામી, સંત સ્વામી, શાસ્ત્રીપ્રદ સ્વામી હરિપ્રકાશદાસજી વગેરે તમામ સંતો અને શ્રીજી મહારાજના લાડીલા સૌ ભક્તજનો, ભાનુભાઈ કહ્યું એમ અમુક દાતાઓની ઓળખાણ કોઈક ચમત્કારિક રીતે થઈ હોય એ રીતનું મને અનુભવ થયો છે, એટલે થોડાક લોકો પૂરતું હું એ વાત કરીશ ને બોલાવીશ અહીંયા. જેમ આપણે હમણાં થોડી વાર પહેલાં વાત કરી કે આખું મકાન જે બાલ મંદિરનું છે શશિકાંતભાઈએ તૈયાર કરી આપ્યું, પોતે વૈષ્ણવ પરિવારમાંથી પણ સંસ્થાની પ્રવૃત્તિઓથી પ્રેરાઈને એમ થયું કે મારે આ સંસ્થામાં કંઈક સારું એવું કરવું જોઈએ. 2.25 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આપી એમને સુંદર મજાનું બાલ મંદિર અહીંયા તૈયાર કર્યું છે, સુપ્રત કર્યું છે અને એકદમ નિર્દોષતાપૂર્વક કર્યું છે, બિલકુલ નિર્દોષતાપૂર્વક. તો હું શશિકાંતભાઈને વિનંતી કરીશ, અહીંયા હરિકૃષ્ણ સ્વામી ઊભા રાખે ત્યાં ઊભા રહેશે, સાથે એમના નાના ભાઈ ચંદ્રકાંતભાઈ. ચંદ્રકાંતભાઈને જોઈએ ત્યારે મનમાં એમ જ થયા કરે કે આ લોકો ભગવાનના મોકલેલા ઓલિયાઓ કેવા હોય કે માફી જ માંગ્યા કરે આખો દાડો, સોરી હો હું તમને SMS કરું, સોરી હો હું તમને ફોન કરું છું. એટલે બહુ દિવ્ય માણસો કે જેમની સાથે રહેવાનું બી આપણને ગમે. તો એ બી અહીં આવશે, ભગુભાઈ આવશે. અમારે તનુજ ફાઉન્ડેશનમાંથી, રૂટ્સ ફાઉન્ડેશનમાંથી તનુજ આવ્યા છે, એ તનુજભાઈ ઊભા થશે, બધાને હાથ જોડશે. આણંદનો માણસ છે, 2 મહિના પહેલાં અહીંયા ગુરુકુલમાં આવ્યો, એ કહે છે એની હોસ્પિટલ છે મોટી આણંદમાં, મારે કશું કરવું છે અહીંયા. 5.5 લાખ રૂપિયાનો ચેક આપીને એક જ વખત ખાલી ગુરુકુલમાં આવીને જેને મળ્યા હોય, ઓળખાણ હોય, કોઈ સંબંધ લેના દેના કાંઈ જ નહીં. હવે મેં એને સ્ટેજ ઉપર બેસાડ્યા એટલે સેવા કરે છે, એટલે નહીં, કોરોના કાળમાં એને 1 લાખ લોકોને જમાડ્યા છે, એ આપણા દિલને સ્પર્શે છે એટલે એને સ્ટેજ ઉપર બેસાડ્યા છે. અહીંયા સેવા કરી એના માટેનું નથી, એના દિલમાં એવી ભાવના છે કે મારે છેવાડાના માણસો માટે રોજી રોટી ઊભી કરવી છે, એનો બહુ મોટો પ્લાનિંગ અત્યારે કરી રહ્યા છે. એ પણ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી પાસે આવશે અને હાર એ ગ્રહણ કરશે. મારે રાજુભાઈ પટેલ જે આવ્યા છે મોરબીથી, ટાઇલ્સ એસોસિએશન જે આખું ખરું ત્યાં બહુ મોટી જવાબદારી, 1200 ફેક્ટરીઓ છે ટાઇલ્સની, આપણે ગોકુલમાં ટાઇલ્સ કોદાળ વેચાતી લાવી જ ના પડે આવું બધું એ લોકોએ ગોઠવી રાખેલું છે. તો એ રાજુભાઈ પણ અહીંયા આવશે, ખાસ મહેશભાઈના હેતવાળા છે, અને પૂજ્ય મહારાજશ્રી પાસેથી સંતો પાસેથી મૂર્તિહાર ગ્રહણ કરશે. કિરીટભાઈ પટેલ મોરબીથી આવ્યા છે, એ પણ મૂર્તિહાર ગ્રહણ કરશે. જેડી પટેલ નાર, એમને ત્યાં લગ્ન છે પણ કે મહારાજ સભામાં હાજરી આપવી જ પડશે, પધારો. દિલીપભાઈ પટેલ નાર, જે સંસ્થાના આયોજનમાં પાયાની સેવાઓમાં છે, એ પણ અહીંયા આવશે. UK હિરુકાકા રાજવૈદ, નામ રાજવૈદ પણ હિરુકાકા ઊભા થાવ, કપરાડા તાલુકામાં એટલે ડાંગ ને એ બાજુ જે ધર્મ પરિવર્તનના કામો થઈ રહ્યા છે એમાં ખૂબ ખબરદાર થઈ અને દાદા સેવા કરી રહ્યા છે. નડિયાદના પટેલ છે હિરુકાકા, એના છોકરાએ કહ્યું છે જન્મે જે 2-5 કરોડ 10 કરોડ જે વાપરો હોય બાપુજી વાપરજો, એટલે હોસ્ટેલો અને સ્કૂલો અને બધું એ વિસ્તારમાં ખૂબ મોટા પાયે કરી રહ્યા છે. આપણે તાલીઓથી વધાવશું એમને. સાથે અમારે અનિલભાઈ આવ્યા છે ન્યૂજર્સીથી,
ઇન્ડિયન કલ્ચર સોસાયટીના પૂર્વ પ્રેસિડેન્ટ છે. બહુ મોટું કામ અમેરિકામાં ન્યૂજર્સીમાં કરી રહ્યા છે. સાથે સાથે અમારે સાધુ ગુણ, સાધુ જેવા સ્વભાવવાળા અતુલભાઈ અશોકભાઈ વાસણવાળા, જેમની પ્રેરણાથી અહીંયા ઘણી બધી સેવાઓ પણ થઈ રહી છે, તો એ અતુલભાઈ આવશે. બોરસદના છે, આણંદ જિલ્લો તો આખો એમને ઓળખે છે. આજના પાટોત્સવના યજમાન યોગેશભાઈ ધાણાવાળા અને સુનિલ બંને જણ અહીંયા આવશે. બાપજી, છેલ્લા 5 વર્ષથી આ સંસ્થાને શાક કોઈ દિવસ વેચાતું લાવવું નથી પડ્યું. અમારી યુટિલિટી અઠવાડિયામાં 2 વખત જાય અને જેટલું બી શાક જોઈએ એ યોગેશભાઈ અને સુનિલ પૂરું પાડે છે. બાપજી અતુલભાઈ વાસણવાળા આણંદ જિલ્લાના સૌથી મોટા વ્યાસનનો વેપારી, વર્ષમાં 2 વખત 40-40 દિવસ મોબાઈલ બંધ કરી અને સાધુની જેવું જીવન જીવે છે. મોબાઈલ બંધ કરવાનો, એક જ ટાઈમ ખાવાનું, ગાદલા ઉપર સુવાનું નહીં, રૂમની બહાર નીકળવાનું નહીં. મેં કીધું ધંધાનું શું થાય, તો કે બધું ભગવાન ચલાવે છે. હું નિલેશભાઈ ચૌહાણને બોલાવીશ પૂજ્ય મહારાજશ્રી પાસે. ખૂબ ભોળા માણસ છે, સંપ્રદાયની અને નાર ગોકુલધામની ખૂબ સેવા પણ કરી રહ્યા છે. યોગેશભાઈ માટેની મૂર્તિ હતી. યોગેશ, હા, પેલી બાજુ જવા દો, પેલી બાજુ જવા દો. સંદીપભાઈ સોનીને આહુત કરીશ. ડુરાવીટ કંપની, આપણે ઇન્દ્રાણત સૌ જાણીએ છીએ, એના જનરલ મેનેજર છે. અહીંયા ખૂબ એમની મોટી સેવા હોય છે. એમના બાપુજીએ ભરૂચ જિલ્લામાં CHC PHCના બહુ મોટા કામો કરેલા છે અને એ સંસ્કારોના કારણે આજે સંસ્થાઓની સેવા કરી રહ્યા છે. અને હવે હું આહુત કરીશ. અહીંયાથી ભાનુભાઈ વૃદ્ધાશ્રમની બહુ વાતો કરે છે, બહુ સરસ છે. તો જેમણે પોતાના માતુશ્રીની સ્મૃતિમાં આ સુંદર મજાનું કામ કરી આપ્યું છે, એવા મહેશભાઈ પૂજારા, એમ જ સ્કૂલનું અત્યારે જે કામ રિનોવેશનનું ચાલે છે બહુ મોટા પાયે, એના દાતા એવા ચિરાગભાઈ પૂજારા, બંને જણ પૂજ્ય મહારાજશ્રી પાસે આવશે અને આશીર્વાદનો હાર અને મૂર્તિ ગ્રહણ કરશે. સ્વામિનારાયણ પ્રભુ સર્વાવતાર ધરતારં મુક્તિ મુક્તિ પ્રદાયકં વંદેહં શ્રેષ્ઠ દેવં તં હરિકૃષ્ણં મનોહરં. સમયસર કાર્યક્રમ ચાલી રહ્યો છે, સહેજ પણ મોડું નહીં થાય એની ખાતરી આપીએ છીએ. ભૂદેવો એમની તૈયારી રાખશે. બે સંતોના મંગલ ઉદ્બોધન, પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ અને પછી મંચ ઉપર આપણે વરરાજાઓને બોલાવીને આશીર્વાદની વાત કરીશું. અત્યારે ચંદ્રલતાબેન માણેજ, મંજુરાબેન માણેજ, કિરુબેન અમદાવાદ, ઇન્દુબેન ઠક્કર, શારદાબેન ચંપકલાલ પૂજારા, ઉમંગીબેન તનુજભાઈ પટેલ, દાણો અને મંગળસૂત્રો શારદાબેન ચંપકલાલ પૂજારા પરિવાર તરફથી છે. સાંખ્યોગી માતાઓ પાસે આટલા બહેનો આવી અને આશીર્વાદ ગ્રહણ કરશે. એ દરમિયાન વડતાલ સંસ્થાન સ્વામિનારાયણ મંદિરના ચેરમેન સ્વામીને વિનંતી કરી, તો ચેરમેન સ્વામી કે અમારા બધાએ વતી કોઠારી સ્વામી ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી પ્રસંગોચિત ઉદ્બોધન કરી આ નવયુવાન 25 વરરાજાઓને ખાસ તો શીખ અર્પણ કરે એવી વિનંતી પૂજ્ય ડૉક્ટર સ્વામી.
વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા શ્રીધર્મનંદનમહં વિચિંતયે. આજરોજ સ્વામિનારાયણ ગોકુળધામ નારમાં બિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાન મદનમોહનજી મહારાજ શ્રી લક્ષ્મીનારાયણ દેવના ચતુર્થ પાઠોત્સવ અને વિસ્મા સમૂહ લગ્ન પ્રસંગે પધારેલા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, આ સંસ્થાના સ્થાપક સંવાહક પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદદાજી સ્વામી અને હરિકેશ્વર સ્વામીજી, પૂજ્ય પુરાણી સ્વામી, મોહન સ્વામી, ચેરમેન સ્વામી, નવતમ સ્વામી, હરિપ્રકાશ સ્વામી વગેરે સૌ સંતો, યોગેશભાઈ દાણાવાળા વગેરે યજમાનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. જેડી જય સ્વામિનારાયણ તો જોરથી બોલવું પડે. જય સ્વામિનારાયણ. આજે ગોકુલધામ નારમાં આવીને ખરેખર આનંદ થાય છે, કારણ કે અહીંયાથી એટલી સેવાઓ થઈ છે કે અહીંયા આવે ને માણસ આ ભૂમિમાં અડધો કલાક રહે ને એટલે એને ચોક્કસ સેવાનો સંકલ્પ થાય, એટલે આ તાકાતવાળી ભૂમિ બની ગઈ છે. આજે સમૂહ લગ્ન માટે મને ભાનુભાઈ એવું કીધું કે દંપતીઓને માર્ગદર્શન આપશે, પણ એમણે ખોટો નંબર ડાયલ કર્યો, અમને કોઈ અનુભવ જ નહીં, હું માર્ગદર્શન આપીએ. હે, પણ એક વસ્તુ ચોક્કસ કહીશ કે જેને ભગવાનમાં વિશ્વાસ છે, જેને આ સભામાં વિશ્વાસ છે, જેને આપણી આધ્યાત્મિક સંસ્કૃતિમાં વિશ્વાસ છે, જેના હૃદયમાં આટલી જ ભાવના હશે ને કે આ ભગવાન, આ આચાર્ય મહારાજ, આ સંતોની વચ્ચે મારા પ્રભુતામાં પગલાં પડ્યા છે, મને જીવનમાં કોઈ વિઘ્ન નહીં આવે, આવો જેને વિશ્વાસ હશે એના જીવનમાં ક્યારેય કોઈ વિઘ્ન આવશે નહીં. નંબર વન. નંબર ટુ, સંસાર સંસાર છે. ઘણી વખત બીજા માટે એ કંઈ ના હોય પણ આપણા માટે આપત્તિ હોય તો હું એટલે આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે જ્યારે પણ એવો સમય આવે, મૂંઝાવા જેવું લાગે, તો ભગવાન સ્વામિનારાયણે અને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ એક એવી તાકાત આપણને આપી છે કે સારંગપુર હનુમાનજી મહારાજના દરબારમાં જવાનું, એમની સમક્ષ વાત મૂકવાની, આપણે ઘેર આવીએ એ પહેલાં એ પ્રશ્નનું સમાધાન સારંગપુર નિવાસી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજ કરી આપે છે એ સમગ્ર ગુજરાતનો અનુભવ છે. આટલી જ વાત હૃદયમાં રાખીએ, આપણું જીવન કાયમ સુખી બને. આ જગ્યા એટલી પાવરવાળી કેમ છે તમને કહું? આ જગ્યામાંથી બહુ જ સેવાના કાર્યો થયા છે. અત્યારે શિયાળાનો સમય છે, તમે કલ્પના કરો, 2-4 જેકેટ નવા લાવવા હોય ને તોય લોકો વિચાર કરતા હોય છે. એક સમાજ એવો છે, બીજો સમાજ એવો છે કે દર સિઝનમાં 4 જેકેટ બદલતા હોય, આજે કયું જેકેટ પહેરું. એવી સ્થિતિની વચ્ચે ગોકુલધામ નાર દ્વારા 22,000થી વધુ જેકેટનું વિતરણ કાર્ય નિઃશુલ્ક થયું છે. એ ઉર્જા અહીંયા આ ભૂમિને પાવન બનાવે છે. આ શિયાળાની કડકડતી ઠંડી, જય સ્વામિનારાયણ, ઠંડી ખાધી છે? હે, 2-4 દિવસ પહેલાં આમ જે ઠંડીનો ચમકારો હતો એ ખાધો છે? આપણી પાસે જેકેટ હોય, ઘરમાં હીટર હોય, બધી જ વ્યવસ્થાઓ હોય તોય ફર્શ પર પગ મૂકતા ડર લાગે. એવા સમયમાં રેલવે સ્ટેશન ઉપર, ફૂટપાથ ઉપર ઘણા લોકો સિમેન્ટની કોથળીઓ ઓઢીને, જૂના કોથળા ઓઢીને સૂતા હોય એવા લોકો સુધી આ ગોકુલધામ નાર સંસ્થાએ 1100 જેટલા ધાબળાઓનું વિતરણ કાર્ય કર્યું છે. ખૂબ નાના પાયે કરે છે કામ, પણ એન્ટિક હોય છે. એની વિચારવાની થિયરી, લોકો સુધી પહોંચવાની થિયરી, એ મોટા મોટા એનજીઓને પ્રેરણા આપે એવી હોય છે. તમને જાણીને આશ્ચર્ય થશે, ઉનાળો આવે શરૂ થાય છે તો ગોકુલધામ નાર દ્વારા અત્યાર સુધીમાં 28,000થી વધુ લોકોના પગમાં ચપ્પલ પહેરાવવાની સેવા થઈ છે. તમે કલ્પના કરો, જેના ઘેરે જેડી આખો કબાટ ભરેલો હોય, તનુજભાઈ, આ બહુ વિચારવા જેવી વાત છે. ઘણા લોકોને ત્યાં એવું હોય છે કે જ્યાં એન્ટ્રી એક્ઝિટ હોય ને ત્યાં મોટું એક કબાટ હોય,
એમાં 1, 2, 3, 4, 5 પોતાની પસંદગીના શૂઝનો આખો રેન્ક હોય, એમાંથી પસંદ આવે એ પહેરવાના, એવો પ્રશ્ન હોય છે. પરંતુ આપણે એ પણ જોઈએ છીએ કે ઉનાળાના ધમધકતા તાપમાં લોકો ઉઘાડા પગે ચાલતા હોય, કપડાં વીંટીને ચાલતા હોય. અમે ત્યાં સુધી જોયું છે કે આપણા પાણીના બોટલ નહીં આવતા મિનરલના, એ બાંધીને ચાલતા હોય એવા લોકોને 28,000થી વધુ લોકોના પગમાં ચપ્પલ પહેરાવાનું પુણ્ય છે ને. એ ક્યારેક ઉનાળામાં ડામરના રસ્તા ઉપર ઉઘાડા પગે ચાલો ને અને એ સમયે કોઈ ચપ્પલ આપે ને ત્યારે સમજાય કે 28,000 લોકોના પગમાં ટાઢક આપવાનું કામ કેટલું મોટું કહેવાય. લિસ્ટ ઘણું લાંબુ છે પણ હું ખાલી એટલું જ કહીશ, 2,700 લોકોને પેલી હાથમાં ચાલતા ગઈઢા લોકોને સ્ટીક આપી છે, 1.5 લાખથી વધુ લોકોને માસ્ક આપ્યા. અને જ્યારે ખરેખર એવી તકલીફ હતી કે સરકાર પણ ચિંતા કરતી હતી ઓક્સિજનનું શું, ત્યારે આ સંસ્થાના સંવાહક પૂજ્ય સુખદેવ સ્વામીને હરિકેશવ સ્વામીએ, એના ઉપર લક્ષ્મીનારાયણ દેવની, આચાર્ય મહારાજની, વડીલ સંતોની એવી દયા છે કે સરકાર નહોતી કરી શકતી એવી વ્યવસ્થા એણે વિદેશમાંથી 130 જેટલા કોન્સન્ટ્રેટર મશીનો ઇન્ડિયામાં ઉતાર્યા. અને જ્યાં જ્યાં એવી સંસ્થાઓ કે કોરોના કેર સેન્ટરો હતા ત્યાં એણે 5, 10, 15 બધે પહોંચાડ્યા. મારો કહેવાનો ભાવ એટલો જ છે કે આ સેવા કાર્ય છે, ખૂબ મજબૂતાઈથી થાય છે, પાયાનું કામ થાય છે. અને આ કામની અંદર જે યોગ્યતા જેની પાસે છે, સક્ષમ જે લોકો છે, એ લોકો જે સહકાર આપે છે એને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું. કારણ કે આમાં કેવું હોય છે, એક રેપ્યુટેડ સમાજમાં જીવતા માણસો એક રેપ્યુટેશન જેની પાસે હોય ત્યાં જ જતા હોય છે, ત્યાં જ આપતા હોય છે, અને સ્ટેજ ઉપરથી અમને જે આવકાર મળતો હોય છે એની પણ અંદર નાની ભૂખ હોય છે. પરંતુ ગોકુલધામ નારના ડેડિકેટેડ જે હરિભક્તો છે, ફોલોઅર્સ છે, સેવકો છે, એ ખરેખર વંદનને પાત્ર છે કે માત્ર 2003ની અંદર આ સંસ્થાની જગ્યા લીધી, 4માં બાંધકામ શરૂ થયું, 10-15 વર્ષના ટૂંકા સમયની અંદર આટલી વિશાળ સેવાઓ જે થઈ રહી છે એ ખરેખર ભગવાન સ્વામિનારાયણની, લક્ષ્મીનારાયણ દેવની કૃપા, આચાર્ય મહારાજને, વડીલ સંતોના આશીર્વાદ સાથે, સુખદેવ સ્વામીને, હરિકેશવ સ્વામીના હૃદયની શુદ્ધ ભાવના એ અમને વધુ ને વધુ આગળ લઈ જઈ રહી છે. હજી તો આ વિષ્મો સમૂહ લગ્ન ઉત્સવ છે, 4થો પાટોત્સવ છે. એક સમય એવો આવશે કે આ ગોકુલધામ નારનું કેમ્પસ નાનું પડશે, આટલી પબ્લિક અહીંયા આવશે અને બધા હૃદયથી આવતા હશે. આજે પણ પુનઃ ભગવાન સ્વામિનારાયણના ચરણમાં પ્રાર્થના કરું છું, નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે, એમનું જીવન નિરામય બને, તંદુરસ્ત બને અને આધ્યાત્મિક બને એવી ભગવાનને ચરણો પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ. મેં ભલે ડાયલ ખોટું કર્યું હતું ખોટા નંબર ઉપર, પણ સાચું માર્ગદર્શન ત્યાંથી એ મળી ગયું. આપ સૌને મંચ ઉપર એ વાત જણાવતા આનંદ થાય કે ગોકુલધામ નારના પરિસરમાં સ્વામી છેલ્લા 12 વર્ષથી 2-2 મહિના વિદેશના અધ્યાપકો અહીંયા આવે, રોકાઈને ભારતીય પરંપરાનું ભોજન લે, વસ્ત્રો પહેરે. આજે મહિલાઓ વિભાગમાં આપણી વચ્ચે 2 મહિલાઓ, મિસ લિયા અને જુલિયેટ પણ છે ભારતીય વેશમાં, પરિધાનમાં. અને 2 મિત્રો, મિસ્ટર એલેક્સ એન્ડ મિસ્ટર જુલિયેટ, I would like to invite you, please come here and address our audience, please, for some time you should talk with us. પૂજ્યપાદ મહારાજ શ્રી રૂડા આશીર્વાદ આપી રહ્યા છે. જુઓ બો ડાઉન કેવી રીતે ઢીચણિયા થઈને આશીર્વાદ સ્વીકારી રહ્યા છે. પૂર્ણ ભારતીય વેશમાં અને ભગવી કોટી પહેરી છે, શ્વેતાંબરી અને ભગવી કોટી. હવે એમના હૃદયની વાત આપણી વચ્ચે 2 મિનિટમાં મૂકશે. જય સ્વામિનારાયણ. સો આઈ એમ એલેક્સ. જય સ્વામિનારાયણ. આઈ એમ જોરિયન. સો વી આર 2 ફ્રેન્ચ સ્ટુડન્ટ્સ ફ્રોમ ફ્રાન્સ ઇન એન્જિનિયરિંગ સ્કૂલ. સો વી કેમ હિયર એઝ વોલન્ટિયર્સ ઓન ધ કેમ્પસ એન્ડ વી કેમ વિથ જુલિયેટ એન્ડ લિયા. સો ધ 4 ઓફ અસ વી આર ઇન ધ સેમ એન્જિનિયરિંગ સ્કૂલ, સો ઇન ફ્રાન્સ. And for me, I'm studying ship engineering, so not like in Star Wars, but like ships on the sea. And Julian? Yeah, and I'm studying undermarine robotics, which is linked with computer science. So we went all the way from France to here in order to share our knowledge with the students. So scientific knowledge, including math, physics, global engineering.
but also and especially English skills, so to make the children improve their skills in English and to make them practice with us. So we are really glad to be here. And also, we are really happy to be able to share our culture with you and to learn from your culture, which is really amazing. Yes. Like, we want to share our own experience from France, like in math and physics with the students. But we are also here to spend time with the students and to enjoy with them during all the months we are here. And so we are on the campus for 1 month, and we visit this campus for 2 days, and it's like an amazing campus for the students, or for where they can evolve and study very well. Yeah, we're not here for a long time, but out of what we saw, Gokuldam is just a perfect place to empower at the same time culture and education. And I think that this place is just a perfect place for children to evolve and to grow in. So yeah, we are really happy to be here. And also, we're really glad to be here and share with you that kind of tradition. This is the kind of thing that we never see in France. We never have that kind of gathering with so many people and some gathering with love and happiness, you know. So we're really happy to be here, and we're really looking forward for enjoying the rest of the day. Yes, really, thank you. And we want to join this event with you. Thank you. Thank you very much. Jo mitro, kevo hridayno bhav vyakt kare chhe. શિક્ષણ અને સેવા જે રીતે અહીં થઈ રહી છે, દુનિયાભરમાં ફરેલા યુવાનોએ બીજે ક્યાંય નથી જોઈ એવો સંતોષ એમને અહીંથી મળ્યો છે. આપણા દેશની કેવી સારી વાત લઈને વિદેશની ધરતી ઉપર જશે એનો યશ કોઈને આપવો હોય તો ગોકુલધામને આપીએ મિત્રો. અને વિનંતી કરીએ અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય નવતમ સ્વામી પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરી પ્રેરણા આપશે. પૂજ્ય સ્વામી, વિક્રમ સંવત 2078ના વસંત પંચમીના પવિત્ર દિવસે શ્રી નાર ગોકુલધામમાં બિરાજમાન રાજરાજેશ્વર ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના પાટોત્સવ પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય આચાર્ય મહારાજશ્રી, આદરણીય પૂજ્ય પુરાણી સ્વામી, પૂજ્ય મોહન સ્વામી, ચેરમેન શ્રી કોઠારીશ્રી, પૂજ્ય સુખદેવ સ્વામીજી, પૂજ્ય હરિકેશ્વર સ્વામીજી, આદરણીય સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો, વાલા સૌ યજમાનો, નવ દંપતી, છેલ્લા 20 વર્ષથી હું નાર ગોકુલધામમાં વારે વારે આવું છું અને અહીંયાની સેવા પ્રવૃત્તિને બહુ સારી રીતે જોઉં છું ને વિચારું છું. તો આની પાછળ ભગવાન સ્વામિનારાયણનો સર્વજીવ હિતાવહનો સંદેશ, બધાના જીવનું કલ્યાણ થાય એવો જે હેતુ, એને અહીંયા રહેલા સંતો, બંને મુખ્ય સંતો સુખદેવ સ્વામી અને હરિકેશવ સ્વામી અને સાથે રહેલી ટીમ હરિકૃષ્ણ સ્વામી વગેરે ખૂબ નિષ્ઠાપૂર્વક પ્રામાણિકપણે આ ઉદ્દેશ્યને વહન કરી રહ્યા છે. ગુજરાતમાં આવી દિવ્ય પ્રવૃત્તિઓ સંતોમાં જે જોવા મળે છે એ સ્વામિનારાયણ ભગવાનની આપેલી શિક્ષાપત્રીનો પ્રતાપ છે. આજે એ શિક્ષાપત્રીને 196 વર્ષ થયા છે. સ્વામિનારાયણ ભગવાને જે સર્વજીવ હિતાવાના સંદેશાઓ આપ્યા એને પ્રેરણાતાઓ સંતો આપે, પણ એને ઝીલી અને યજમાનો જ્યારે એને યથાર્થપણે એનું દાન આપીને વહન કરે ત્યારે એ શક્ય બને. મેં અહીંયા જોયું, યોગેશભાઈ ધાણાવાળાની વાત કરી, નાના નાના બધા ઘણા બધા હરિભક્તોની અહીંયા સેવાઓની નોંધ લેવાઈ, એમના હૃદયમાં જે સેવા ભાવના છે એ અહીંયા ખેડા જિલ્લામાં કામ કરે છે, આણંદ જિલ્લામાં કામ કરે છે, તો ખેડા જિલ્લામાં સેવા કરતા જે સમાજશ્રેષ્ઠીઓ છે એમનું પણ અહીંયા સન્માન એમણે કર્યું. અપેક્ષા એટલી છે કે એમનું ધન સાચા રસ્તે વપરાય, ભગવાને કહેલા રસ્તે સત્પ્રવૃત્તિ થાય. તમે બધાએ જે બહુ યોગ્ય રસ્તે ભગવાનના કાર્યમાં ધન વાપર્યું છે એટલે તમને ખૂબ ખૂબ હૃદયના ભાવથી, અંતરના ભાવથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું.
તમે ખૂબ સુખી થાઓ, તમારા જીવનમાં ખૂબ સુખ આવે. સંતો તો સંકલ્પ કરે, એ પ્રેરણા કરે, પછી એ પ્રેરણા કરે એ પ્રમાણે જીવનને વહેવડાવવું. અહીંયા યોગેશભાઈની વાત કરી કે જ્યારથી કેમ્પસ બન્યું ત્યારથી એ સેવા કરી રહ્યા છે શાકભાજીની. સંતોને કેટલો ઉમંગ થાય કે આપણે અહીંયા ગમે એટલા માણસને બોલાવીશું, ગમે એટલા અહીંયા જમશે, કોઈ દાળ આપે, કોઈ ચોખા આપે. સંતો સદાય બીજાના માટે વહે છે. જો આ પૃથ્વી ન હોત, આ ઝાડ ન હોત, પહાડો ન હોત, નદીઓ ન હોત, આવા ભગવાનના સાધુ ન હોત, તો આ સમાજનું માર્ગદર્શન કોણ કરત? સેવા કરવી જોઈએ એવી પ્રેરણા કોણ કરત? અને આ જ ધર્મ મુક્તિનો ધર્મ છે. કોઈ એમ કહે કે મારે મુક્તિ પામવી છે, અને કોઈ હિમાલયની ઊંડી ગુફામાં જઈ અને તપ આદરે, તો એ વ્યક્તિ પોતાના જીવનું ચોક્કસ કલ્યાણ કરી શકે, પણ સમાજનું ન કરી શકે. સંતો સમાજની વચ્ચે રહીને આજે કામ કરે છે. પૂજ્ય સુખદેવ સ્વામીને ખૂબ હૃદયના ભાવથી અભિનંદન આપું. તમને બધાને આશીર્વાદ આપવાનું મન થાય છે આવું કાર્ય જોઈને. ભગવાન તમારું ખૂબ ભલું કરે, તમને ખૂબ સુખી રાખે. આ નવ દંપતીઓ જે અહીંયા ભગવાનના ધામમાં, ભગવાનના કેમ્પસમાં પરણી રહ્યા છે, એમનું જીવન વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ જેવું બને, લક્ષ્મી અને નારાયણ છે એવું જોડું બને એમના જીવનમાં, એવી ભગવાન કૃપા કરે. પૂજ્યપાદ આચાર્ય મહારાજના આશીર્વાદ બાકી છે ત્યારે વધુ નહીં કહેતા ફરી એક વખત, આ કેમ્પસ એ 22 એકરનું કેમ્પસ છે, એની એક રજકણ એવી નથી કે જેમાંથી સેવાની ભાવના ન આવતી હોય. જેમ ઇન્દ્રદ્યુમ્ન રાજાએ આ પૃથ્વી પર યજ્ઞો કર્યા તો આખી પૃથ્વી તપીને લાલચોળ થઈ ગઈ, એમ સુખદેવ સ્વામીએ જે આ યજ્ઞ કર્યો છે, યજ્ઞના પરિણામે અહીંયા આનું રજકણ સેવા સેવા એવું બોલે છે. ભગવાન એમને ખૂબ બળબુદ્ધિ અને શક્તિ આપે અને સેવા કરાવે. જય સ્વામી. શિલ્પાબેન આપણી વચ્ચે સમાજ કલ્યાણ ખાતાના પ્રતિનિધિ સ્વરૂપે આવ્યા છે. આ સત્પ્રવૃત્તિને બિરદાવવા એ સાંખ્યોગી માતાઓ પાસે આશીર્વાદ ગ્રહણ કરશે. આપણા સૌના જીવનની એક અમૂલ્ય ઘટના ઘટવા જઈ રહી છે. પરમ પૂજ્યપાદ ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ આપણે ખૂબ નિરાંતે તમામ લોકોને વિનંતી, બિલકુલ સાયલન્ટ મોડ ઉપર આવી અને જિંદગીમાં ભાગ્યે જ મળતો આ અમૂલ્ય અવસર આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ, તો આપ સૌ કોઈથી હું વિનંતી કરું. પરમ પૂજ્યપાદ ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રી આપણને સૌને અને ખાસ કરીને આ 25 નવદંપતીઓને હૃદયથી રોડા આશીર્વાદ પાઠવશે પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રી. સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આજે વસંત પંચમીના પવિત્ર દિને શ્રીજી ઐશ્વર્ય ધામમાં બિરાજમાન ભગવાન શ્રી સ્વામિનારાયણ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી મદન મોહનજી મહારાજ આદિ દેવોના ચતુર્થ વાર્ષિક પાટોત્સવનો એક પ્રસંગ, અને એની સાથોસાથ 20મા સમૂહ લગ્નનું એક આયોજન, અને એની અંદર પ્રભુત્વમાં પગલાં પાડી રહેલ તમામ નવયુગલ સર્વે દંપતીઓ, ખાસ કરીને આજના પ્રસંગે અનેકવિધ સેવાકાર્યો જ્યારે અહીંયાથી વહેતા થયા છે ત્યારે પ્રસંગને માણવા માટે અહીંયા ઉપસ્થિત અમારા વડતાલ મંદિરના ચેરમેન શ્રી, કોઠારી શ્રી, શ્રી સત્સંગ મહાસભાના પ્રમુખ વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી નવતમ સ્વામીજી, સાળંગપુર મંદિરના મહંત વિદ્વાન શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ સ્વામી પધાર્યા છે, અને ખાસ કરીને સુખદેવ સ્વામીના ગુરુતુલ્ય એવા સ્વામી કૃષ્ણપ્રિય સ્વામી, તપોનિષ્ઠ મોહન સ્વામી, ધોલેરા મંદિરના મહંત સ્વામી હરિકેશવ સ્વામી આદિ તમામ સૌ સંતો, અને છેલ્લા 20 વર્ષ ઉપરાંતથી જેઓ શ્રી અડીખમ આ ગોકુલધામ નારમાં રહીને ભક્તોના ધનનો સારામાં સારો સદુપયોગ કરીને સામાજિક કાર્યોની જે સરાવણી વહાવી રહ્યા છે એવા ખૂબ વિચક્ષણ છે, સમય પ્રમાણે લોકોને શેની જરૂરત છે એને સમજનારા છે, સ્વામિનારાયણ સંપ્રદાયની રીત અને ભાતને પણ સમજનારા છે. અને એનું કારણ અમને એવું લાગે છે કે એમણે વડતાલ ખાતે રહીને પોતાના ગુરુજનોને જે સેવ્યા છે, ખાસ કરીને આજે યાદ કરીશું અક્ષર નિવાસી રામકૃષ્ણ સ્વામી આદિક સંતોને, એવા સંતોની નીચે જેમનું ઘડતર થયું છે, નવયુવાન છે, નવયુવાન સંતો જે પ્રમાણે કાર્યમાં જોડાયા છે એમાં અમને એવું લાગે સુખદેવ સ્વામીનું નામ સૌથી આગળ પડતું આવે એવા સક્રિય સંત સ્વામી સુખદેવ પ્રસાદ દાજી સ્વામી, એમની પ્રેરણાથી સર્વ પ્રકારે જેઓ સેવા પૂરી પાડી રહ્યા છે એવા તમામ
यजमान परिवारशीओ सर्वे नवयुगल दंपतिशीओ अने उपस्थित तमाम भक्तों ने अमारा भाव थी जय स्वामीनारायण। આજે વસંત પંચમીનો પવિત્ર દિવસ છે, આપણા મંદિરનો પાટોત્સવ પણ છે અને આજે શ્રી શિક્ષાપત્રી જયંતીનો પણ પર્વ છે। હમણાં નવતમ સ્વામીજીએ વાત કરી પ્રમાણે ભગવાન શ્રી સ્વામિનારાયણે સર્વ જીવનું હિત થાય એના હેતુથી શ્રી શિક્ષાપત્રીનું લેખન કાર્ય વડતાલમાં રહીને કર્યું છે અને આ ઘોર કળિયુગની અંદર પણ જે શિક્ષાપત્રી પ્રમાણે પોતાનું જીવન જીવે છે એવા ભક્તોને ક્યારેય પણ કળિયુગને વિશે બાદ આવતો નથી। પણ આજે ખાસ કરીને શુભેચ્છા આપવાનો પ્રસંગ છે, 20મો સમૂહ લગ્નોત્સવ છે અને લગ્નોત્સવ પ્રસંગે 25 જેટલા જોડાઓ આજે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા હોય ત્યારે એમને શુભેચ્છા આપવાનો પ્રસંગ છે। વસંત પંચમી એટલે વણ તેડ્યું મુહૂર્ત કહેવાય, શ્રેષ્ઠ મુહૂર્ત કહેવાય। આજે હજારોની સંખ્યામાં લગ્નો થતા હશે પણ આજે ગોકુલધામ નારની અંદર જે પ્રમાણે સમૂહ લગ્નોત્સવ ઉજવાય છે અને હમણાં જ સભા સંચાલક શ્રી ભાનુભાઈ યાદિક જે કાંઈ વાત કરી, સુખદેવ સ્વામીએ પણ વાત કરી કે જેમના માતા પિતા ન હોય એવા જે બાળકોને આજે ખરેખર ગોકુલધામ નાર વતી જે પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રમાણે ધામધૂમથી લગ્ન થાય ને તે પ્રમાણેનું આયોજન છે। સંપૂર્ણ કરિયાવરથી આરંભીને સર્વ પ્રકારે એમના જીવનમાં ગૌરવવંતો પ્રસંગ કેમ બને એનું આયોજન ગોકુલધામ નાર વતી સ્વામી સુખદેવ પ્રસાદ સ્વામીએ કર્યું છે, માટે અમે હૃદયથી આજે સ્વામીજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ। વર્તમાન સમયની અંદર સમાજને શેની જરૂરત છે ને એ બહુ શોધી શોધીને એ સેવાઓ કરાવતા હોય છે અને એમને યુકે, આફ્રિકા, અમેરિકા આદિ દેશોમાં રહેતા જે ભક્તોજનો છે એમનો સંપૂર્ણ એમને સાથ અને સહકાર છે। આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જ 3 ડિસેમ્બરે વર્લ્ડ ડિસેબલ ડેના દિવસે પ્રોસ્થેટિક લિમ્સ 700 ઉપરાંત જેટલા દિવ્યાંગજનોને પ્રોવાઈડ કરીને એમણે વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે, એ પણ આપણા બધા માટે ખૂબ એક ગૌરવની વાત છે। એક નાનામાં નાની સેવા, પગરખાંની સેવા હોય કે શિયાળામાં ધાબળાની કે બ્લેન્કેટની કે વુલન યુનિફોર્મ આદિકની સેવા હોય, એક ઝીણી ઝીણી સેવા, કેટલી સેવાને યાદ કરીએ। મેં પત્રિકામાં વાંચ્યું 3000 કરતાં પણ વધારે ગીતાજી અને શિક્ષાપત્રીનું વિતરણ પણ સંસ્થા દ્વારા થાય છે, સામાજિક, આધ્યાત્મિક અને સર્વ પ્રકારે। અને આજે ગોકુલધામ નાર દ્વારા આણંદ જિલ્લાની અંદર ખાસ કરીને ચરોતર પ્રદેશની અંદર જે પ્રમાણે સેવાઓ થાય છે ત્યારે ઘણી એવી એનજીઓ સંસ્થાઓ હોય છે કે જેમને સેવાઓ તો કરવી હોય છે પણ એક સારા પ્લેટફોર્મની અમને અપેક્ષા હોય છે, એ પ્લેટફોર્મ ચરોતર ખાતે આજે ગોકુલધામ નાર પૂરું પાડી રહ્યું છે એ આપણા બધા માટે ગૌરવની વાત છે। એક આચાર્ય મહારાજ તરીકે અમે વારે વારે આ વાત એટલા માટે કરીએ છીએ કે ભગવાન શ્રી સ્વામિનારાયણનો જે મત છે, સંપ્રદાયના જે ધનાઢ્ય વ્યક્તિઓ હોય એમનું જે ધન હોય એ ધનનો એવો ઉપયોગ થાય કે સમાજના છેવાડાનો વ્યક્તિ હોય કોઈ પણ પ્રકારના જાતિ ધર્મ એના લાગભાગ વગર સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા એની સેવાઓ થાય। હમણાં છેલ્લા 2 વર્ષથી આપણે બધા એક બહુ વિષમ કાળમાંથી પસાર થઈ રહ્યા છીએ જેને આપણે કોવિડના નામથી ઓળખીએ છીએ, ત્યારે આપણી વડતાલ સંસ્થા અને એની સાથે સંકલન કરીને ગોકુલધામ નારે કોવિડ કેરની અંદર પણ બહુ મોટું યોગદાન આપ્યું છે। પછી જે ઓક્સિજન કોન્સન્ટ્રેશનના એ કાર્ય હોય કે પછી કોઈ પણ આઇસોલેશન વિભાગ હોય કે નાનામાં નાની સેવા, અન્નની સેવાથી લઈ ટિફિન સેવાથી લઈ ઘણી બધી સેવાઓ થાય છે, ત્યારે અમે આજે ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરીએ, શ્રીજી ઐશ્વર્ય ધામમાં બિરાજમાન ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણકમળમાં પ્રાર્થના કરીએ છીએ, વડતાલધામમાં બિરાજમાન પ્રગટ હરિકૃષ્ણ મહારાજના ચરણકમળમાં પ્રાર્થના કરીએ છીએ કે ગોકુલધામ નાર દ્વારા વખતો વખત ઉત્તરોત્તર અને હવે અમે તો એવી આશા રાખીએ છીએ કે હવે તો આમાં વૃદ્ધિ થશે, કેમ કે 2 દાયકા પસાર થયા હોય એટલે સંપૂર્ણપણે એક ટ્રસ્ટનું વાતાવરણ સર્જાણું હોય, જ્યાં વિશ્વાસ હોય છે ત્યાં જ લોકોને સેવા કરવાનું મન થતું હોય છે। વિશ્વમાં અનેક એવી સંસ્થાઓ હોય છે, અનેક એવા દાનવીર દાતાશ્રીઓ હોય છે જેમને પોતાનું દાન તો કરવું હોય છે પણ ત્યાં ટ્રસ્ટનો પ્રશ્ન આવીને ઊભો રહે છે કે વિશ્વાસ ક્યાં મૂકીએ, ક્યાં સેવા કરીએ કે અમારે એક એક પૈસાનો સદુપયોગ થાય, ત્યારે સુખદેવ સ્વામીએ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા ઊભું કર્યું છે। ગોકુલધામ નાર દ્વારા શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, અમે હમણાં જ અહીંયા આવ્યા કેમ્પસમાં, એ પૂર્વે વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને આવ્યા, બહુ સરસ મજાના 24 કરતાં પણ વધારે વૃદ્ધો રહી શકે એટલું જ નહીં, એમને ઘર કરતાં પણ વિશેષ વાતાવરણ મળે એવી વ્યવસ્થા
ગોકુલધામ નાર દ્વારા કરવામાં આવી છે એ પણ એક બહુ ખુશીની વાત છે. અહીંયા ઘનશ્યામ પ્રી સ્કૂલ હોય, સેકન્ડરી સ્કૂલ હોય, અહીંયા વિદ્યાર્થીઓ રહેતા હોય, અહીંયા ફોરેન એક્સચેન્જ દ્વારા વિદ્યાર્થીઓને ફોરેનનું કલ્ચર પણ મળે અને ફોરેનથી જે લોકો આવે એ લોકોને આપણું ભારતીય સંસ્કૃતિ, ભારતીય કલ્ચર પણ મળે, એની અનેકવિધ વ્યવસ્થાઓ છે. એના વિશે વાત કરવા બેસીએ તો કલાકોના કલાકો થાય, પણ અમને એવું લાગે છે 12:30નો સમય થવા આવ્યો છે. પત્રિકામાં લગ્નનો સમય 12:30નો છે અને અમારું એવું માનવું છે કે લગ્નમાં ક્યારેય મોડું કરાય નહીં. ત્યારે બહુ હૃદયથી શુભકામના પાઠવું છું. જે જે ભક્તજનોએ ગોકુલધામ નારમાં ચાલતી સદાચારની પ્રવૃત્તિ હોય, સામાજિક પ્રવૃત્તિ હોય, વિશ્વાસ મૂકીને સુખદેવ સ્વામીને તમે બધા જે રીતે સપોર્ટ કરો છો માટે અમે તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. ભગવાન સ્વામિનારાયણ લક્ષ્મીનારાયણ દેવ સર્વ પ્રકારે તમને એટલું ધન સંપત્તિ સુખ આપે કે એના કારણે સામાજિક સેવાઓ તમારા દ્વારા થતી રહો એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. અને સુખદેવ સ્વામીને ખૂબ ખૂબ ધન્યવાદ. પોતે પાછા બહુ નિરાળા સંત છે, બધો જ યશ છે ને એ પોતે કૃષ્ણાર્પણ કરી દેતા હોય છે અને એનું કારણ એમના ખટકાવાળા ગુરુ કૃષ્ણપ્રિય સ્વામી અહીંયા બેઠા છે. એ બહુ ખટકો રાખીને એમને પ્રવર્તાવતા હોય છે. મોટી વાત એ છે કે એમણે જે પ્રોસ્થેટિક લિમ્બનો પ્રોગ્રામ કે જે ધારત તો ગોકુલધામમાં કરી શકત, પણ એમણે બહુ હૃદયના ઉમદા ભાવથી વડતાલ ખાતે એમણે જે આયોજન કર્યું અને એના કારણે જે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ લક્ષ્મીનારાયણ દેવદેશ ગાદી એનું જે ગૌરવ વધ્યું છે એના માટે એવું કહી શકાય કે વડતાલના સંત તરીકે એમણે બહુ સારું કાર્ય કર્યું છે. ભવિષ્યમાં પણ સુખદેવ સ્વામી, એમની ટીમ, એમના હરિકૃષ્ણ શાસ્ત્રી હોય, અમારા ધોલેરાના હરિકેશ્વર સ્વામી વગેરે બધા મૂક રીતે એમને સેવા એમની સાથે સહકારમાં હોય છે, પછી જગત સ્વામી હોય કે અમારા હરિપ્રકાશ શાસ્ત્રીજી સાળંગપુરવાળા હોય કે વિજય સ્વામી હોય કે આખી યુવાનોની ટીમ છે, ત્યારે આ યુવાન સંતોની ટીમ દ્વારા ખૂબ સારા કાર્યો થાય એવી આજે વસંત પંચમીના દિવસે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને જેટલા પણ યજમાનો અહીંયા ઉપસ્થિત છે, જેટલા પણ સંસ્થા સાથે જોડાયેલા ભક્તો છે, આપ સૌને ભગવાન ખૂબ આપ સૌનું મંગળ વિસ્તારો એવી હૃદયથી ભગવાનના ચરણમાં પ્રાર્થના. અસ્તુ, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. એકવાર પુનઃ કરતલ ધ્વનિ સાથે મહારાજશ્રીને હૃદયથી વધાવીશું. બાપજી, આપણે વાત કરી પ્રોસ્થેટિક લિમ્સની એટલે મને ફરીવાર અહીંયા આવવાનું મન થયું. વેસ્ટ વર્જિનિયા હેલ્પિંગ હેન્ડ ફોર હ્યુમનાલિટી જે ગ્રુપ છે બાપજી, આપણે એમ કહીએ છીએ કે આપણે વડતાલના સંત તરીકે ગૌરવ થાય એવું કામ કર્યું, પરંતુ 8 માર્ચ એ વિશ્વ મહિલા દિવસ છે બાપજી. એ દિવસે હેલ્પિંગ હેન્ડ ફોર હ્યુમનાલિટી વેસ્ટ વર્જિનિયા અમેરિકાના સહયોગથી આ સુખદેવ સ્વામી એક એવું કામ કરવા જઈ રહ્યા છે બાપજી કે અત્યાર સુધીના ઇતિહાસમાં ભારતમાં કોઈએ નહીં કર્યું હોય. આણંદ જિલ્લાની વસ્તી 10-11 લાખની વસ્તી છે, એમાંથી 5 લાખ મહિલા આપણે 50% ગણીએ એટલે આવે. સરકાર જે સર્વે કરાવતી હોય છે એ સર્વે કેવા હોય કે 5 લાખમાંથી 1000, 2000, 5000નો ટેસ્ટ કરે અને એમ કહે કે 8% રિઝલ્ટ આવે છે. બાપજી, બહેનોની અંદર બેસ્ટ કેન્સરનો રેશિયો ઘણો વધતો જાય છે, તો એનું સ્ટેજ શરૂઆત હોય ત્યાં એનો ખ્યાલ આવે એના માટે સમગ્ર આણંદ જિલ્લાના મહિલાઓના બ્રેસ્ટનું ચેકિંગ, એના મેમોગ્રાફીના મશીનો વસાવવાના અને મોટા પ્રમાણમાં એને ઘેર ગામડે ગામડે જઈ અને જે તે ગામના મહિલાઓ, જે તે ગામના આંગણવાડીના અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ હોય એ જ લોકો જઈ અને એ ગામના મહિલાઓનું ચેકિંગ કરે અને આમ ગણીએ ને બાપજી તો લગભગ એ આમ 5 લાખ બહેનો સુધી જવાનો ટાર્ગેટ છે. એટલે ઓછામાં ઓછા 7-8 કરોડ રૂપિયાનું બજેટ કરી અને આ સંસ્થા ભારતમાં પ્રથમવાર એવું કામ કરવા જઈ રહી છે કે જે ગવર્મેન્ટ માટે પણ એક રોડમેપ જેવું કામ બનશે કે હેલ્થ માટે બહેનોની શું કહેવાય, સ્વાસ્થ્યની સુવિધાઓના પ્રિકોશન્સના ભાગરૂપે કોઈ જો સર્વે કરતું હોય તો એવું આ સ્વામિનારાયણ ગોકુળધામ નાર એ આપણા સંપ્રદાયનું નહીં, હિન્દુ સનાતન પરંપરાનું ગૌરવરૂપ કામ 8 માર્ચ વિશ્વ મહિલા દિનથી શરૂ કરશે એના આશીર્વાદ આપને મળે એટલા માટે મહારાજશ્રી ખૂબ હૃદયનો રાજીપો વ્યક્ત કરે છે કે આ કામ એવું છે કે અડધો કેમ તો આ કદાચ કોઈક જાહેરાત સાંભળશે ને ત્યાં જ પૂરો થઈ જશે. બાપજી, શૈલેષભાઈ ને એ જે વેસ્ટ વર્જિનિયા હેલ્પિંગ એન્ડ ગ્રુપ છે
એનું સુખદેવ સ્વામીને ઇન્ડાયરેક્ટલી બહુ મોટું પ્રેશર છે કે એક કામ પૂરું થતું હોય તો મેસેજ મૂકે બીજો કે નેક્સ્ટ શું કરો છો, નેક્સ્ટ શું કરો છો. આવી લાગણી સાથે એ લોકો આ સંસ્થા સાથે જોડાયેલા છે. પણ બાપજી ક્રિસ્ટલ ક્લિયર વાત એ છે કે આટલા વર્ષોમાં આટલા કામ કર્યા પછી પણ એ ગ્રુપને આ સંસ્થામાં એની ટ્રાન્સપરન્સીના કારણે એવો વિશ્વાસ છે કે એમ કે કરોડ તો એ 1.25 કરોડની તૈયારી કરે, કે 2 કરોડ તો એ 3 કરોડની તૈયારી કરે એવા એ સક્ષમ માણસો છે. પણ એનું કારણ એ છે કે એ વિશ્વાસ સાથે, વિશ્વાસ ટકી રહે એવું કામ પૂજ્ય સુખદેવ સ્વામી કરે છે. તો આપ આજે વસંત પંચમીના પવિત્ર દિવસે મહારાજને પ્રાર્થના કરજો, લક્ષ્મણ દેવને, હરિકૃષ્ણ મહારાજને, કે 8 માર્ચથી જે કામ શરૂ થવા જઈ રહ્યું છે એ પણ આવું સક્સેસ થાય અને સમાજની ખૂબ મોટી સેવા થાય એવી પ્રાર્થના કરજો. સુખદેવ સ્વામી કહે છે કે આ વાત જ્યારે બહાર આવી ત્યારે ગઈકાલે એક જ વ્યક્તિએ $3.5 લાખ ચેક આ સેવા માટે આપ્યો છે. અને આપ સૌને જાણીને આનંદ થશે એ વાતનો કે આની નાની નાની ક્લિપ્સ બને છે જે સેવા કાર્યો થતા હોય ને એની, તો એ ક્લિપ્સ જોઈ અને કોઈ યુરોપિયન સોરી અમેરિકન જે છે એણે એક જણાએ કંઈ 5,000 ને એક જણ $20,000 અમેરિકન સિટીઝન ગોરા લોકો પણ આ કામમાં આપે છે. આવું સેવા કાર્ય એ સુખદેવ સ્વામીના માધ્યમે સ્વામિનારાયણ ગોકુળધામ નાર દ્વારા થાય છે ત્યારે સૌથી વધુ આનંદ છે ને ભૂપેન્દ્રભાઈને થતો હશે, પાછળ બેઠા છે, કઈ ગયા એને એમ કે મારું કામ, મારો ગામ, મારો વિસ્તાર, એ કામ જે થાય છે એનાથી ખરેખર આ આનંદની વાત છે. દુનિયાને જે આનંદ થતો હોઈએ પણ લક્ષ્મણ દેવની ગાદી ઉપર બેઠા જે આચાર્ય મહારાજ છે ને એને તો હૃદયમાં આટલો આનંદ થાય કે મારો સાધુ આવું કામ કરે છે, એના ગુરુ અહીંયા બેઠા છે એને હૃદયમાં એમ થાય કે એક બાળકને ખૂબ નાની ઉંમરમાં સુખદેવ સ્વામીની સંપ્રદાયમાં એન્ટ્રી થઈ પણ એક બાળકને હું આ સંપ્રદાયમાં લાવ્યો એણે કેવું કામ કર્યું, આજે બધાને ગૌરવ થાય એવું કામ આ ગોકુલધામ નાર દ્વારા વર્તાલ સંસ્થાનના એક સંત તરીકે પૂજ્ય સુખદેવ સ્વામી, હરિકેશ્વર સ્વામી, હરિકૃષ્ણ સ્વામી વગેરે સૌ કરી રહ્યા છે ત્યારે ખરેખર આ કામ નિર્વિઘ્ન પૂરું થાય એવી આચાર્ય મહારાજ ને સૌ વડીલ સંતોના ચરણમાં પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ. આ પ્રસંગને દિવ્ય કરવા અને આશીર્વાદ આપવા પધારેલા પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રીએ ખૂબ કિંમતી સમય આપણા માટે ફાળવ્યો. આપણે હૃદયથી ઋણ સ્વીકારીએ, તમામ સંતોનું પણ ઋણ સ્વીકારીએ અને હવે એમની અનુકૂળતા આપણી વચ્ચેથી વધારે છે. એકવાર ભગવાનના જયનાથ સાથે આપણે સભામાં ગોઠવાઈ રહ્યા છીએ. પૂજ્યપાદ મહારાજ શ્રી અને વડતાલથી પધારેલા સંતો બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. બસ સભા જો આહા, એક સંત ઉપર કેટલા આશીર્વાદનો ધોધ વહી રહ્યો છે કે એમના શિષ્ય સુખદેવ સ્વામી આવા ભગીરથ કાર્યો કર્યા છે એના ગુરુને પૂજ્યપાદ મહારાજ શ્રી હૃદયથી રૂડા આશીર્વાદ આપી રહ્યા છે. બસ હવે વરરાજાઓ એક પછી એક મંચ ઉપર અહીંથી નિમંત્રિત કરીએ એટલે આવશે, એમને આશીર્વાદ મળશે અને ત્યારબાદ દીકરીઓ સાંસોગી માતાઓ પાસે જશે ત્યારે શારદાબેન ચંપકલાલભાઈ પૂજારા પરિવાર દાણો અને મંગળસૂત્ર એ બહેનોના માધ્યમથી ત્યાં અર્પણ કરશે અને આ ભાઈઓ ઝડપથી મંચ ઉપર વરરાજાઓની પહેલાં આટલા મિત્રો આશીર્વાદ લેવા માટે આવશે. રવજીભાઈ સુરત, દેવચંદભાઈ સુરતથી, સચિનભાઈ કાવીઠાથી, ઈશ્વરભાઈ જાડડા, અજીતભાઈ જાડડા, ભૂમતભાઈ ઝાખડા, પિન્ટુભાઈ મિસ્ત્રી વડગામ, અરવિંદભાઈ ગાંધી, આવો જેના નામ બોલાય છે, રજનીકાંતભાઈ સાધુ, ભાર્ગવભાઈ પારેખ અને દેવાંશુભાઈ સુથાર, જીગયભાઈ નાવલી અને રાવજીભાઈ સુંદરના આટલા લોકો પૂજ્ય સ્વામીના આશીર્વાદ લેવા મંચ ઉપર આવશે. ત્યારબાદ અહીંથી નામોલ્લેખ કરીએ એટલે દંપતીમાંથી દીકરીઓ સાંખ્યોગી માતાઓ પાસે, શારદાબેન ત્યાં સાંખ્યોગી માતાઓ પાસે પહોંચશે અને દીકરીઓને મંગળસૂત્ર દાણો સોનાનું અર્પણ કરશે અને વરરાજાઓને ધીમે ધીમે અહીં આશીર્વાદ અપાઈ રહે પછી મંચ પર બોલાવીએ. ભાઈ શ્રી સ્નેહલભાઈ પણ આશીર્વાદ લેવા આવશે.
સાકી લઈ પગની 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 સાકી